હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. વેલકમ. આજે આપણે બધા મળી રહ્યા છીએ લેવલ 1 14મો અધ્યાય. હરે કૃષ્ણ પ્રભુજી. ખૂબ ખૂબ હૃદયપૂર્વક નું સ્વાગત છે તમારું બધાનું. હરે કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. નેહાજી, નીલમજી, હરે કૃષ્ણ ખૂબ ખૂબ પ્રભુજી. હૃદયપૂર્વક નું સ્વાગત છે. હરે કૃષ્ણ. શરૂઆત કરીશું આપણા પ્રાણ પ્રિય શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં દંડવત પ્રણામ કરીને ખૂબ જ ભાવપૂર્વકની પ્રાર્થનાઓ અર્પણ કરી શરૂઆત કરશું મંગલાચરણથી. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ શ્રી રૂપમ સાગર જાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીન બંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી દૃશ્યભાનુસુતે દેવી પ્रणमामि હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને નમસ્તે સરસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણી નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણી. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુજી. નેહાજી, પુષ્પા વૈષ્ણવજી, જ્યોતિજી, રોશની માતાજી, જયેન્દ્ર પ્રભુ, નીલમજી. હરે આ તો કૃષ્ણ લોકોનો પ્રભુજી. વિડીયો ચાલુ છે. ભક્તિજી, શિલ્પાજી, યસ વેલકમ. અંકિતા ભટ્ટજી, સરસ છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. નેહલજી, હરે હર્ષાજી, કૃષ્ણ. હરે જે કૃષ્ણ. લોકોનો વિડીયો ઓફ છે એ બધાનું પણ ખૂબ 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 હૃદયપૂર્વકનું સ્વાગત છે. આજનો અધ્યાય 14મો અધ્યાય, પ્રકૃતિના 3 ગુણો, જેને આપણે માયાદેવી તરીકે ઓળખીએ છીએ, જેને આપણે કર્મના સિદ્ધાંત તરીકે ઓળખીએ છીએ. આ ચેપ્ટર ખૂબ જ મહત્વનું છે. સો વેરી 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 ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર ઓફ શ્રીમદ ભગવદ ગીતા. તમારે ઇવન ભક્તિમાં આગળ ના વધવું હોય અને આ ભૌતિક જગતમાં ખૂબ સુખપૂર્વક રહેવું હોય, તમારે બીમારી વગર જીવવું હોય, બરાબર, તો પણ આ ચેપ્ટર ખૂબ જ મહત્વનું છે. એટલે કર્મ પ્રમાણે બીમારી આવે જ છે, પણ જે ફૂડ આપણી હેબિટ છે, આપણી જે લાઈફસ્ટાઈલ છે, એ બગડવાના કારણે જે ડિઝીઝ આવે છે એ આવતા રોકાઈ શકે જો આપણે માયાદેવીના પ્રકૃતિના 3 ગુણોને ઓળખી જાય તો, અને એ પ્રમાણે જો આપણે કાર્ય કરીએ તો આ અધ્યાયની શરૂઆત કરતા પહેલા આપણે એક બીજા અધ્યાયનો ખૂબ જ મહત્વનું છે. હું નેટવર્ક ચેન્જ કરું છું એટલે થોડી વાર પૂરતું મારો વોઇસ છે બ્રેક થશે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. મારો અવાજ આવે છે? નાવ ક્લિયર? વચ્ચે બ્રેક થઈ ગયો હતો ને? હવે બરાબર છે? ઓકે, સરસ. ચલો, તો આ અધ્યાયની શરૂઆત કરતા પહેલા આપણે 12 અધ્યાય બેક જવું પડશે. છેક બીજા અધ્યાયમાં એક નાનો એવો રાઉન્ડ મારતા આવીએ, કારણ કે ખૂબ જ મહત્વનું છે. બીજા અધ્યાયનો 45મો શ્લોક નહીં સમજાય આપણને તો આપણને 14મો અધ્યાય, 17મો અધ્યાય, 18મો અધ્યાય નહીં સમજાય. એટલા માટે આપણે થોડું બેક જઈએ છીએ અને તમારી સામે હવે 2.45 શ્લોક છે. એકવાર આ શ્લોક બરાબર સમજી લેવાનું છે. આ શ્લોક બરાબર સમજાઈ જશે તો તમને ખબર પડશે કે કઈ રીતના આપણે કર્મ કરવાનું છે, યજ્ઞ કરવાના છે, દાન કરવાના છે, કઈ પદ્ધતિ છે. આજે નેટવર્કનો કઈક પ્રોબ્લેમ લાગે છે. પાછું મારું નેટવર્ક ટોટલ ડિસ્કનેક્ટ થઈ ગયું છે. સ્લાઇડ પણ તમને હવે વિઝિબલ નહીં હોય.
પ્રભુજી અવાજ પણ આવે છે ને સ્લાઇડ પણ દેખાય છે. સ્લાઇડ દેખાય છે. મારા અહીંથી નેટવર્ક ડિસ્કનેક્ટ થઈ ગયું છે મારા હવે PC હવે જતી રહી હવે જતી રહી. જતી રહી ને. હા, એક જ મિનિટ છે, તમારે વેટ કરવી પડશે. તો આપણે ચર્ચા શરૂઆત કરીએ. પ્રકૃતિના 3 ગુણો કયા કયા છે? પ્રકૃતિના 3 ગુણો બોલી જાઓ. બોલો બોલો. સત્વ રજસ સત્વ, તમ. રજસ અને તમસ. સત્વ રજસ ને તમસ. તત્વ, રજ અને તમ. ગુણનો બીજો અર્થ છે ને દોરડું પર થાય, જેનાથી બંધાઈ જાય. ગુણનો અર્થ એક તો ક્વોલિટી અને બીજું ગુણનો અર્થ છે દોરડું. હવે તમે મને કહો કે એક વ્યક્તિ બંધાયેલો છે તો એ બીજા વ્યક્તિને છોડી શકે? 2 વ્યક્તિ બાજુમાં ચેર ઉપર બેઠા છે, એમાં એક વ્યક્તિ છે એ દોરડાથી બંધાયેલો છે, બીજો વ્યક્તિ પણ દોરડાથી બંધાયેલો છે. તો શું દોરડાથી બંધાયેલો વ્યક્તિ બીજા વ્યક્તિને છોડી શકે છે? ઇઝ ઇટ પોસિબલ? 2 હાથ પગ બધું બંધાયેલું છે, તો બંધાયેલો વ્યક્તિ બીજાને છોડી શકશે? નહીં છોડી શકે. કોણ છોડી શકશે? કે જે પોતે મુક્ત હોય તે. બરાબર ને? પોતાના હાથ ખુલ્લા હોય બીજાને છોડી શકે છે. તો એવા પ્રકૃતિના 3 ગુણો. એકચ્યુઅલી મારે છે ને ટોટલ ડિસ્કનેક્ટ કરીને પાછું કનેક્ટ કરવું પડશે. વારંવાર મારે નેટવર્ક જઈ રહ્યું છે આજે. નેટવર્કને મને લાગે સન્ડે ની એને રજા રાખી લાગે છે. આપણે કેટલા પાર્ટિસિપન્ટ આજે રજા રાખી છે ને સન્ડે ની. આજે માયાનો દિવસ છે. એક વખત હું પીસી રિસ્ટાર્ટ કરી અને પાછું સ્ટાર્ટ કર્યું છે. થોડો સમય લાગશે મે બી. ઓકે, ત્યાં સુધી આપણે શરૂઆત કરીએ. તો પ્રકૃતિના 3 ગુણો, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. 3 ગુણોના બંધનમાંથી આપણને કોણ ઉગારી શકે? તો કે જે આ પ્રકૃતિના 3 ગુણો દ્વારા બંધાયેલા નથી એ. કાલે એક સરસ મજાની એક ચર્ચા આપણે કરેલી કે ભાઈ ભગવદ્ ગીતામાં ભગવાને આપણને સમજાવ્યું 18મા અધ્યાયમાં. આખા ભગવદ્ ગીતામાં આમ તો ભક્તિ યોગ છે. આપણે બધા કન્ક્લુઝન ગઈકાલે લીધા. પછી 8મો અધ્યાય, 5મો અધ્યાય, 9મો અધ્યાય, બધી ચર્ચાઓના અંતે આપણે એ સાર ઉપર આવ્યા કે ભાઈ ભગવદ્ ગીતાનો સાર શું છે? તો કે સર્વ ધર્માન પરિત્યાજ્ય મામેકમ શરણમ વ્રજ. બરાબર. અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચિ. આપણે આ જોયું કે ભાઈ આખી ભગવદ્ ગીતાનો સાર શું છે? તો કે ભગવાનને શરણાગત થવું, કૃષ્ણને શરણાગત થવું એટલે શ્રીમદ ભગવદ્ ગીતાનો સાર છે. પણ આપણે કરી શક્યા નહીં? કરી શકીએ? આપણાથી ના થયું. બરાબર. જો થયું હોત તો આપણે બધા શરણે હોત અત્યારે, પણ આપણે થયું નહીં. ભગવાને તો આપણને ભગવદ્ ગીતા આપી, પણ આપણાથી એ થયું નહીં જે ભગવાન આપણને કહીને ગયા હોય. એટલા માટે ભગવાન સ્વયં કળિયુગમાં 550 વર્ષ પહેલા ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે પ્રગટ થયા અને એમને આપણને કોઈ પણ ટર્મ્સ એન્ડ કન્ડિશન વગર સ્વીકારવાની તૈયારી બતાવી છે. બરાબર. ખાલી ભગવાન ચૈતન્ય મહાપ્રભુએ એટલું કહ્યું કે ભાઈ તમે હરિનામ કરો, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો. બરાબર. જો આમ તો હરે કૃષ્ણ મહામંત્ર છે ઓરિજિનલી હરે રામ થી ચાલુ થાય છે. તમને બધાને ખ્યાલ હશે. હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે. આ રીતના. પ્રોબ્લેમ એવો થયો કે શરૂઆત તો આ રીતના થઈ. પછી મહાપ્રભુએ જોયું કે આ તો કળિયુગના જીવો છે, પતિત છે ને હરે રામ વાળો મંત્ર છે વેદનો ઓરિજિનલ મંત્ર છે. અને વેદના મંત્રોમાં રૂલ્સ એન્ડ રેગ્યુલેશન ખૂબ જ હોય છે. બરાબર. એમાં તમે શુદ્ધ હોવા જોઈએ, બરાબર, સ્નાન કરેલું હોવું જોઈએ, ચોખ્ખી જગ્યાએ બેઠેલા હોવા જોઈએ. હા, પછી તમે બ્રાહ્મ મુહૂર્તમાં એ મંત્રનો જાપ કરો ત્યાં સુધી બરાબર છે. તમે એમ કહો કે ના હું સંધ્યાકાલ પછી પણ વેદોના મંત્રોનો જાપ કરું, તો જે લોકો ભૂદેવ છે, જે લોકો બ્રાહ્મણ છે, એ લોકોને ખ્યાલ હશે કે સંધ્યાકાલ પછી વૈદિક મંત્રોનું ઉચ્ચારણ નથી થતું. બરાબર. કે એ નિયમ ભાગ છે અને એનું ફળ પણ ભોગવવું પડતું હોય છે. જે લોકો બ્રાહ્મણ છે, જે લોકો વેદો વાંચ્યા હશે, લોકોને ખ્યાલ છે એમનો. ઓકે. તો હવે વૈદિક મંત્રોચ્ચાર જે વાત થઈ એમાં રૂલ્સ એન્ડ રેગ્યુલેશન બહુ છે. તો ચૈતન્ય મહાપ્રભુ, એકચ્યુઅલી હું સ્લાઇડ શોધું છું, સ્લાઇડ ખુલતી નથી. પાછું પીસી તો ચાલુ થઈ ગયું તો સ્લાઇડ ઓપન નથી થતી મારાથી. અવાજ પણ બહુ સ્લો આવે છે. બહુ સ્લો આવે છે. હા, બધાને સ્લો આવે છે. ના પ્રભુ, બરાબર આવે છે. હરે કૃષ્ણ. બરોબર આવે છે. બરાબર છે. બરાબર છે. બરાબર ઓકે, આવે. અવાજ બરાબર છે. ચલો, પણ સ્લાઇડ નો થોડો ઇસ્યુ ચાલી રહ્યો છે અત્યારે. ઓકે, એ પણ હમણાં સોલ્વ થઈ જાય. તો મહાપ્રભુને થયું કે ભાઈ આ લોકો શુદ્ધતા તો કઈ પાલન કરવાના છે. તો આના માટે એક સરળ રસ્તો શું કર્યો? તો કે આ વૈદિક મંત્રોચ્ચાર છે ને એને નામમાં કન્વર્ટ કરી નાખ્યો. એટલે હરે રામ થી જે મંત્ર ચાલુ થાય ને એને હરે કૃષ્ણ થી સ્ટાર્ટ કરીને આપણને આપ્યો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આ શેના જેવું છે ખબર છે તમને?
તમે વાલ્મીકીની કથા સાંભળેલી છે? વાલ્મીકી પેલા વાલિયા લૂંટારા હતા અને ત્યારે એમના ગુરુ મરા મહારાજ મરા રામ રામ એ પ્રભુ મરાથી રામ રામ થઈ બરાબર ને ગયું. ભાઈ, તારાથી રામ નહીં બોલાય કે પાપ કર્મ એટલા છે, સુકૃતિઓ બિલકુલ છે નહીં. બરાબર, આ તો કઈક સુકૃતિના કારણે ગુરુ મહારાજ મળ્યા છે, પણ છતાં તારાથી રામ નહીં બોલાય. કારણ કે રામ તો એનાથી બોલે કે જે એને કઈક ભક્તિ કરેલી હોય. આગળ આપણે જોયું હતું ને, આગળ ભગવદ ગીતામાં કઈક ભક્તિ હોય, પુણ્ય કર્મ બળી ગયા હોય, ત્યારે ભગવાનનું નામ છે મુખ ઉપર આવે છે. તો કે ભાઈ તારાથી રામ નહીં બોલાય. તો કે પ્રભુ શું કરીએ? તો કે એક કામ કર, તું છે ને ભાઈ મરા મરા બોલ, મરા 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 રામ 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 રામ. સેમ વસ્તુ ચૈતન્ય મહાપ્રભુએ આપણને કહ્યું. શું કીધું? કે ભાઈ તમે ઓરિજિનલ વૈદિક મંત્રો માટે તમારી શુદ્ધતા નથી. હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે. તમે એક કામ કરો ને, હરે કૃષ્ણ થી સ્ટાર્ટ કરો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. પછી હવે રિવિઝન જયારે થાય છે ત્યારે ખબર નથી કે હરે કૃષ્ણ પેલા છે કે હરે રામ પેલા છે. સેમ મંત્ર, વૈદિક મંત્ર આપણને મળી ગયો. બરાબર, એનું ફળ આપણને મળી ગયું વૈદિક મંત્રોચ્ચારનું. અને એમાં જે કઈ ઉચ્ચારણમાં જે કઈ દોષ થાય એ દોષ આપણને લાગે નહીં. મહાપ્રભુએ આપણું આ ધ્યાન રાખ્યું. એટલા માટે હરે કૃષ્ણ મહામંત્ર એક એવો મંત્ર છે કે જે તમે કોઈ પણ પરિસ્થિતિમાં કરી શકો છો. કોઈ પણ, તમે કયો એ પરિસ્થિતિમાં. બરાબર, તમે ચાલતા ચાલતા જાઓ છો, ટ્રાવેલિંગ કરી રહ્યા છો, તમે સ્નાન નથી કર્યું, બરાબર, માતાજીઓને મહિનાના 5 દિવસ, બરાબર, વોટ એવર, કોઈ પણ પરિસ્થિતિ છે, કોઈ નિયમ નથી. હાથમાં તુલસી માળા લઈ લો, ભગવાનનું નામનો જપ કરી દો, ચાલુ. કારણ કે એમાં કોઈ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન નથી. તો આ મંત્ર આપણને કોને આપ્યું? શ્રી ચૈતન્ય મહાપ્રભુએ. અચ્છા, તો આ ચૈતન્ય મહાપ્રભુ કોણ છે? તો હું તમને એમ કહું કે ચૈતન્ય મહાપ્રભુ છે ને એ સ્વયં ભગવાન છે, શ્રી કૃષ્ણ છે. લો, આ ઇસ્કોન વાળા પાછા એક નવા ભગવાન લાવ્યા. અમે અલગ અલગ સંપ્રદાયમાં ગયા હતા ને પોતપોતાને પૂર્ણ પુરુષોત્તમ મૂકી દીધા છે ને તમે પ્રભુજી એક નવા ભગવાન અમારી સામે લાવ્યા. કે ચૈતન્ય મહાપ્રભુ એ ભગવાન છે. બરાબર, આનાથી બચવા તો અમે તમારી પાસે આવ્યા કે અમે આ કૃષ્ણ અને રામ મળે. તમે તો એમ કહો છો મહાપ્રભુ ભગવાન છે. બરાબર, તો થોડા શાસ્ત્ર સંદર્ભથી આપણે વાત કરીએ તો તમને થોડું ગળે ઉતરશે. ઓકે, આપણે વાત કરતા હતા બીજા અધ્યાયના 45મા શ્લોકમાં જોવાની. હવે તમારી સામે સ્લાઇડ વિઝિબલ છે ને, દેખાઈ રહી છે? તો હવે આ અધ્યાયનું નામ છે પ્રકૃતિના 3 ગુણ, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. પણ આ 3 ગુણ જાણીને શું કરવાનું છે? 3 ગુણની પ્રેક્ટિસ કરવાની છે. તો એનું આપણને પેલા કહી દીધું બીજા અધ્યાયમાં 45 શ્લોકમાં અર્જુનને. અર્જુન ત્રૈગુણ્યા વિષયા વેદા નેસ્ત્રૈગુણ્યો ભવ અર્જુન. અર્જુન, વેદોમાં 3 ગુણ વિશે છે. જો વેદોની અંદર તમો ગુણ માટે પણ છે. પશુ બલિની વાત છે વેદોમાં. તમને બધાને આશ્ચર્ય થશે, પણ આપણા વેદોમાં છે પશુને બલિ કરી અને માંસાહાર કરવાનું વિધાન પણ છે, પશુ બલિ. બરાબર, તમો ગુણ. રજોગુણ વિશે પણ છે. એવા એવા તમે યજ્ઞ કરશો કે જેનાથી તમને ભૌતિક સુખ સગવડો ખૂબ જ પ્રાપ્ત થશે. તમને ધન પ્રાપ્ત થશે, તમને વૈભવ પ્રાપ્ત થશે, તમને સ્વર્ગનું સુખ પ્રાપ્ત થશે. દેટ ઇઝ રજોગુણ. બરાબર, તો તમોગુણનું છે, રજોગુણ છે, સત્વગુણનો પણ છે. વેદોની અંદર એવા દેવી દેવતાઓની ઉપાસના પણ છે કે જેની ઉપાસના કરવાથી તમે સ્વર્ગલોકની પ્રાપ્તિ કરી શકો છો, ઉચ્ચ લોકમાં જઈ શકો છો. દેટ ઇઝ સત્વગુણ. ફાયદો શું છે? ભગવાન કે અર્જુનને કે છે, અર્જુન સત્વગુણમાં પ્રેક્ટિસ કરી તો સ્વર્ગમાં જાય. સ્વર્ગ પરમેનન્ટ છે? નથી. નથી તો પાછું આવવાનું. આપણે ભણી ગયા ક્ષીણે પુણ્ય મૃત્યુ લોકમ વિસંતિ, ભણ્યા ને 9મા અધ્યાયમાં. તો સ્વર્ગ પણ પરમેનન્ટ નહીં. અને રજોગુણ તમોગુણમાં તો આપણે અલ્ટિમેટલી નર્કની યોની મળે છે. તો વેદોની અંદર 3 વિભાગ: કર્મકાંડ, જ્ઞાનકાંડ, ઉપાસનાકાંડ. આ 3 મેન વિભાગ વેદોના. ભગવાન એમ કે છે કે વેદો વાંચી લો, જો વંચાય તો, બરાબર, સમજો જો સમજાય તો, પણ પ્રેક્ટિસ એની નથી કરવાની. પ્રેક્ટિસ અર્જુન વેદોમાં મુખ્યત્વે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો છે ને એના ગુણોથી પણ તારે ફળ થવાનું છે. મતલબ પ્રેક્ટિસ કરવાની છે ગુણાતીત અવસ્થાની. ગુણાતીત અવસ્થા એટલે શું? કે જેમાં સત્વગુણ નથી, રજોગુણ નથી ને તમોગુણની દુષ્ટિ નથી. બરાબર, વિશુદ્ધ સત્વ જેને તમે કહી શકો એ. અને કોણ આપે આપણને વિશુદ્ધ સત્વમાં પ્રેક્ટિસ કરવાની સલાહ? જે પોતે વિશુદ્ધ સત્વમાં હોય. તો પોતે કોણ વિશુદ્ધ સત્વમાં હોય? સ્વયં ભગવાન, સ્વયં શ્રી ચૈતન્ય મહાપ્રભુ. બરાબર, કૃષ્ણના ઇન્કાર્નેશન. 14મા અધ્યાયના 3 અલગ અલગ વિભાગ. પણ હવે આપણે ચૈતન્ય મહાપ્રભુ વિશે થોડું જ્ઞાન પ્રાપ્ત કરવું છે, જાણવું છે આપણે. બરાબર, તો 9 ઋષિઓ તમને બધાને ખબર છે. શ્રીમદ ભાગવતમની અંદર 11મા સ્કંદની અંદર આનું વર્ણન છે. આઈ થિંક 11મો કે 10મો આગળ આવશે.
11મા સ્કંદમાં છે. 9 અલગ અલગ ઋષિઓ છે જેના નામ છે કવિ, હવિ, અંતરિક્ષ, પ્રબુદ્ધ, પીપલાયન, અવિરહોત્ર, દ્રાવિડ, ચામસાન, કરભજન. આ 9 ઋષિઓ શ્રીમદ ભાગવતમના 11મા સ્કંદની અંદર વેદ વ્યાસજી આ 9 ઋષિઓની ભવિષ્યવાણી વિશે લખે છે. બરાબર. ચૈતન્ય મહાપ્રભુ કોણ છે એના વિશે ત્યાં વર્ણન છે. બરાબર. તો શું ભવિષ્યવાણી છે? કૃષ્ણ વર્ણમ ત્વિષા અકૃષ્ણ સાંગો પાંગાસ્ત્ર પાર્ષદમ યજ્ઞ સંકીર્તન પ્રાયેર યજંતી હિ સુમેધસ. જે વેરી ઇન્ટેલિજન્ટ હોય, ખૂબ જ બુદ્ધિશાળી માણસો હશે એ સમજી શકશે. શું સમજશે? તો કે કૃષ્ણ વર્ણ, કે જીભ ઉપર વર્ણ છે કૃષ્ણનો. કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ. મહાપ્રભુ ચૈતન્ય મહાપ્રભુ સ્વયં કૃષ્ણ છે, પણ શું કરી રહ્યા છે? કૃષ્ણની ભક્તિ. આવું શું કામ થયું? તો કે ગઈકાલે મેં તમને સમજાવ્યું ને કે ભગવાને શરણાગતિ શીખડાવી, ભક્તિ શીખડાવી, આપણે કરી નહીં કૃષ્ણએ. તો કૃષ્ણને એમ થયું કે આ લોકોને કઈ રીતના હું બોલાવું? મારી પાસે એક જ રસ્તો છે, હું પોતે ભક્ત બનીને જાઉં, હું આ બધાને શીખવું કે કૃષ્ણની ભક્તિ તમારે કઈ રીતે કરવાની છે. તો સ્વયં કૃષ્ણ ભક્ત બનીને રાધા રાણીનું હૃદય, રાધા રાણીનો ભાવ અને સ્વયં કૃષ્ણ અવતરિત થાય છે. બરાબર. એટલે એના હૃદયમાં અને ભાવ કોનો? શ્રીમતી રાધિકા રાણી. એટલે ચૈતન્ય મહાપ્રભુ ખૂબ દયાળુ છે, કારણ કે માનું હૃદય લઈને આવ્યા છે. અને માં, ખબર છે તમને, નાનું બાળક હોય, બરાબર, પોટી કર્યું હોય, બરાબર, તો માં એમ કે દૂર રહેજે ભાઈ. ગમે એટલા મહેમાન હોય, ગમે એટલા આપણે બરાબર કૂચી વાલ કરતા હોય, પણ જેવું મળમૂત્રનો ત્યાગ થાય ને તરત માને શોધે. મમ્મી કઈ આને સાફ કરો ને લઈ લો ને, કે નહીં? મમ્મી તરત કે લાવો મારો દીકરો. તરત છાતી સરસો ચાપી બાથરૂમમાં લઈ સરસ નીટ એન્ડ ક્લીન કરી, પાવડર લગાવીને સરસ બાબલો કરીને બહાર નીકળે. પછી પાછા બધા આવી જાય, લાવો મને આપો, મારે રમાડવો છે. માનો હૃદય લઈને આવ્યા ચૈતન્ય મહાપ્રભુ. બરાબર. શ્રીમતી રાધિકા રાણી. એટલે આપણા જેવા બધા પતિતો મળમૂત્ર થી લેપાયેલા. મળમૂત્ર એટલે શું? કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર. આ બધું લઈને કોઈ દી આપણે શક્ય નથી કે આપણે ધામમાં જઈ શકીએ, અને શક્ય પણ નથી કે આપણે જીવા ઉપર નામ. તમને શું લાગે કે આપણે યોગ્ય છીએ કે આપણે ભગવાનના નામનો જપ કરી શકીએ છીએ? અત્યારે આપણી કોઈ લાયકાત છે એના માટે? નહીં. આપણા ઉપર કૃપા છે, કળિયુગના જીવો ઉપર કૃપા છે. એક વિશેષ ડિસ્કાઉન્ટ છે મહાપ્રભુ દ્વારા આપવામાં આવ્યું. કૃષ્ણ વર્ણ ત્વિષા અકૃષ્ણ. આ વખતે ચામડીનો કલર, સ્કિન કલર કાળો નથી, શ્યામ નથી. દ્વાપર યુગમાં આવ્યા ત્યારે કેવો હતો? શ્યામ રંગ ભગવાન છે. પણ આ વખતે તો કે નહીં, આ વખતે શ્યામ નહીં, આ વખતે ગોલ્ડન કલર લઈને ભગવાન આવવાના. સાંગો પાંગાસ્ત્ર પાર્ષદમ. એના આજુબાજુમાં પાર્ષદો હશે. નિત્યાનંદ પ્રભુ એઝ એ બલરામજી, અદ્વૈત આચાર્ય એઝ એ શિવજી, મહાવિષ્ણુનું કમ્બાઇન ઇન્કાર્નેશન એઝ એ ગદાધર પંડિત શ્રીમતી રાધિકા રાણી સ્વયં, અને શ્રીવાસ આચાર્ય સ્વયં નારદજી. તો આવા બધા એના પરમ ભક્તોની સાથે મહાપ્રભુ છે પ્રગટ થશે. બરાબર. અને એ શું કરશે? યજ્ઞ સંકીર્તન પ્રાયેર. આખા જગતમાં, શેરીએ નગરમાં, ગ્રામોમાં, શેરીઓ, બધી જગ્યાએ શું કરશે? કૃષ્ણ અને રામનું. જો મહાપ્રભુ સ્વયં ભગવાન છે ચૈતન્ય મહાપ્રભુ, પણ ચૈતન્ય મહાપ્રભુએ એવું ના કહ્યું કે તમે મારા નામની માળા કરો. બરાબર. આપણે કરીએ છીએ ચૈતન્ય મહાપ્રભુની નામની માળા, નિત્યાનંદ પ્રભુના નામની માળા નથી કરતા. ઇવન પોતે ભગવાન છે છતાં એને આવીને શું કહ્યું કે ભાઈ તમે રામ અને કૃષ્ણની ભક્તિ કરો ને રામ અને કૃષ્ણની માળા કરો. બરાબર. આ છે ભગવાન. પોતે ભગવાન હોવા છતાં ક્યારે એવું ના કીધું ભગવાન છે, પણ એને બતાવ્યા છે. તમે ચૈતન્ય ચરિતામૃત વાંચો, ભક્તોના અનુભવો વાંચો, ત્યારે તમને ખબર પડે કે એને દ્વિભુજ, બરાબર, શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ કેટલી વાર બતાવ્યું, રાધા કૃષ્ણ બતાવ્યા, લક્ષ્મીનારાયણ સ્વરૂપે બતાવ્યું, રામજી અને સીતાજી સ્વરૂપ પણ બતાવેલું છે. બરાબર. ચૈતન્ય મહાપ્રભુએ. તો આ એક વાત થઈ ભવિષ્યવાણી કે ભાઈ આ રીતના ભગવાન કળિયુગમાં આવવાના છે. બરાબર. હવે તમને એમ થાય કે આમાં મહાપ્રભુનું નામ નથી એટલે અમને બહુ વિશ્વાસ નથી, તો આપણે બીજા રેફરન્સ ઉપર જવું પડશે હજી. બરાબર. હવે આપણે જઈએ છીએ શ્રીમદ ભાગવતમનો 7મા ખંડમાં. 7મા ખંડની અંદર પ્રહલાદ મહારાજ લખે છે કે છન્ન, આ જે અવતાર છે ચૈતન્ય મહાપ્રભુનો ભાગવતમમાં વર્ણન છે, એ કેવો અવતાર છે? છન્ન એટલે સિક્રેટ. જો તમને બધાને રામચંદ્રજીના અવતાર વિશે ખબર છે, પરશુરામજી વિશે ખબર છે, વામન દેવજી વિશે ખબર છે, નરસિંહદેવજી વિશે ખબર છે, પણ તમને ચૈતન્ય મહાપ્રભુ વિશે ત્યાં સુધી ખબર નહીં હોય જ્યાં સુધી તમે ગૌડીય વૈષ્ણવ સંપ્રદાય સાથે કોન્ટેક્ટમાં નહીં આવો. ઇવન બીજા વૈષ્ણવ સંપ્રદાયમાં જઈને પૂછો ને તો પણ ખબર નથી એ લોકોને. એ લોકો મહાપ્રભુને
આમ તો આપણે ભણવામાં પણ આવ્યું હતું, તમને યાદ હોય તો મીરાબાઈ, નરસિંહ મહેતા, એમની સાથે ચૈતન્ય મહાપ્રભુ આપણે ભણ્યા છીએ, જે આપણને એક ભક્ત તરીકે ભણાવવામાં આવેલા છે. ચૈતન્ય મહાપ્રભુ ભગવાન શ્રી કૃષ્ણ વિષ્ણુના એક મહાન ભક્ત છે. પણ જયારે આપણે ભવિષ્ય પુરાણ ને બધું વાંચીએ ત્યારે ખબર પડે કે ભક્ત સ્વરૂપે છે, ભક્ત નથી, ભક્ત સ્વરૂપે સ્વયં શ્રી કૃષ્ણ છે. જેમ રામચંદ્રજી મનુષ્ય સ્વરૂપે આવ્યા, મનુષ્ય નથી, પૂર્ણ પુરુષોત્તમ છે, ભગવાન છે, એવી રીતના એ ભક્ત સ્વરૂપે ભગવાન આવ્યા. અને પ્રહલાદ મહારાજ પણ કહે છે કે ધીસ ઇઝ અ સિક્રેટ ઇન્કાર્નેશન. કેવો છે? સિક્રેટ, બધા માટે નથી, બધાને નહીં ખબર પડે. અને હવે આપણે ગરુડ પુરાણમાં જઈએ કે જ્યાં શું વર્ણન છે? અહમ પૂર્ણો ભવિષ્યામિ યુગા સંધ્યાયુ વિશેષત માયાપુરે નવદ્વીપે ભવિષ્યામિ સતી સુત. પહેલો દિવસ હતો આપણો લેવલ 1 માં, ત્યારે મેં તમને બધાને સમજાવ્યું કે આપણા ઇસ્કોનનું વડું મથક ક્યાં બની રહ્યું છે? માયાપુર. જ્યાં હમણાં આપણી યાત્રા પણ જવાની છે 13 નવેમ્બર માયાપુર ધામની અંદર. શું કામ ત્યાં બની રહ્યું છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ લાસ્ટ ટાઈમ જ્યાં આવ્યા ને, બરાબર, એ જગ્યાનું નામ માયાપુર, ગંગાજીના કિનારે આવ્યા. એમાં એવું થયું કે કૃષ્ણ દ્વાપર યુગમાં આવ્યા ત્યારે યમુનાજી સાથે ખૂબ જ લીલાઓ કરેલી. ત્યારે ગંગાજીએ વિનંતી કરેલી, ભગવાન યમુના મહારાણી સાથે ખૂબ લીલાઓ કરેલી, બરાબર, મારી સાથે પણ, મને પણ એનો કંઈક લાભ પ્રાપ્ત થાય એવું કંઈક કરો. ત્યારે કહે છે કે હું આવીશ, કળિયુગમાં આવીશ ને ત્યારે હું, બરાબર, તમારા તટ ઉપર આવીશ અને ત્યાં લીલાઓ કરીશ. તો અહમ પૂર્ણો ભવિષ્યામિ, હું ભવિષ્યમાં આવવાનો છું. ભગવાન કહે છે ક્યારે? યુગ સંધ્યા. યુગ સંધ્યા એટલે કે જસ્ટ દ્વાપર યુગ પૂરો થાય, કળયુગની શરૂઆત થાય, આને કહેવાય સંધ્યા. દિવસ પૂરો થયો છે અને રાત હજી શરૂ થઈ નથી. આપણે સંધ્યાકાળ કહીએ ને, એકદમ કેસરી કલરનો પ્રકાશ હોય, એટલે સંધ્યાકાળ. અહીંયા પણ સંધ્યા. તો અમને એમ થાય સંધ્યા કેમ કહેવાય? 5000 વર્ષ વયા ગયા છે. આમ મહાપ્રભુ આવ્યા ત્યારે 4500 વર્ષ જતા રહ્યા હતા કળિયુગમાં. 4500 વર્ષ એટલે કાંઈ ના કહેવાય. કળિયુગની અવધિ કેટલી ટોટલ? ટોટલ કેટલો કળિયુગ કેવું? બરાબર, કેટલા વર્ષ? 4,32,000 હોય, એમાં શરૂઆતના 4500 વર્ષ કયો તો એ સંધ્યા કહેવાય કે બીજું કઈ કહેવાય? આખો દિવસ ધારો કે 12 કલાકનો હોય, એમાં શરૂઆતની 5-10 મિનિટ 15 મિનિટ જેવું થઈ ગયું ને. આખો દિવસ 12 કલાકનો છે અને દિવસની શરૂઆત અર્લી મોર્નિંગમાં થાય છે, તો 10 મિનિટને તમે દિવસ કયો કે પછી સંધ્યા કયો કે ભાઈ બ્રાહ્મ મુહૂર્ત કયો, બરાબર ને? સેમ એના જેવી વસ્તુ છે, એટલે એને યુગ સંધ્યા કીધી છે. ક્યાં પ્રગટ થશો ભગવાન તમે? તો કે માયાપુરે નવદ્વીપે. હું માયાપુર નવદ્વીપમાં પ્રગટ થવાનો છું. અચ્છા ભગવાન, તમારા માતાનું નામ શું હશે? હંમેશા યાદ રાખજો, ભગવાન જ્યારે જ્યારે પ્રગટ થવાના છે, જ્યારે જ્યારે થયેલા છે, એનું ટોટલ વર્ણન શ્રીમદ ભાગવતમ સ્કંદ 3, બરાબર, સોરી, શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 3 એમાં વર્ણન છે. બીજું, ભવિષ્ય પુરાણની અંદર બધા જ ભગવાનના ઇન્કાર્નેશન જે આવવાના છે, જે આવી ગયા છે, એનું વર્ણન છે. ભાગવતમની અંદર જયારે ગૌતમ બુદ્ધ પ્રગટ નહોતા થયા ને, ત્યારે પણ એનો ઉલ્લેખ હતો કે ગૌતમ બુદ્ધ આવશે, આ જગ્યા, આ લોકેશન, માતા પિતાનું નામ આ. ચૈતન્ય મહાપ્રભુ નતા આવ્યા ત્યારે પણ ભાગવતમ, ગરુડ પુરાણમાં બધે વર્ણન છે કે મહાપ્રભુ સ્વરૂપે કૃષ્ણ આવશે, માતાનું નામ આ, પિતાનું નામ આ, લોકેશન આ. અને સેમ ભગવાન કલ્કી સ્વરૂપે કળિયુગના અંતે આવવાના છે. તો એનું પણ અત્યારે જ વર્ણન આપેલું છે શાસ્ત્રોની અંદર કે કલ્કી સ્વરૂપે એક્ઝેક્ટ લોકેશન કયું, કયા પરિવાર, કયો કુળ, આપેલું છે અત્યારથી, બરાબર. તો માયાપુર નવદ્વીપે ભવિષ્યામી સતી સુત, કે ભાઈ હું તો મારી માતા સચી માતાના પુત્ર તરીકે જન્મ લઈશ, બરાબર. તો આ પેલો તમને રેફરન્સ આપ્યો કે મહાપ્રભુ એ કોણ છે? ભગવાન છે, કૃષ્ણ સ્વયં. હવે તમને બીજો રેફરન્સ આપું, સેમ ગરુડ પુરાણમાંથી. કલે પ્રથમા સંધ્યાયામ લક્ષ્મીકાંતો ભવિષ્યતિ દારુ બ્રહ્મ સમીપ સ્થાન સંન્યાસી ગૌર વિગ્રહ. હું કઈ રીતના આવીશ? કલે પ્રથમ સંધ્યાયામ, કળિયુગના પ્રથમ ચરણમાં, હમણાં આપણે વાત થઈ કે કળિયુગની જસ્ટ શરૂઆત છે, પ્રથમ ચરણ હું આવીશ. અને ક્યાં લોકેશન ભગવાન તમારું? તો દારૂ બ્રહ્મ સમીપ સ્થાન. દારૂ બ્રહ્મ એટલે ખબર છે તમને? દારૂ બ્રહ્મ, હા, ભગવાન જગન્નાથજીના જે શ્રી વિગ્રહ છે એ શેના બનેલા છે? લાકડાના, બરાબર. અને એને દારૂ બ્રહ્મ કીધા છે, બરાબર. દારૂ બ્રહ્મ સમીપ સ્થાન. દારૂ, સ્લાઇડ જતી રહી છે ને, મને ખ્યાલ છે, પણ હવે ફરીથી એમાં નેટવર્ક ગયું છે, તો હું ફરીથી કનેક્ટ એમાં કરી લઉં. તો દારૂ બ્રહ્મ એટલે જગન્નાથપુરી, દારૂ બ્રહ્મ સમીપ સ્થાને, બરાબર, કે ભાઈ જગન્નાથપુરીની નજીક. એટલે માયાપુર અને જગન્નાથપુરી વચ્ચે લગભગ 200-250 કિલોમીટરનું ડિસ્ટન્સ છે, બહુ એટલું ડિસ્ટન્સ નથી, તો એની નજીક, બરાબર. દારૂ બ્રહ્મ સમીપ સ્થાને, એક જ મિનિટ. અને દારૂ બ્રહ્મ સમીપ સ્થાને લક્ષ્મીકાંતો ભવિષ્યંતિ. અચ્છા, તમારા પત્નીનું નામ શું હશે? તો ભાઈ કે હું લક્ષ્મીપતિ બનીશ. ચૈતન્ય મહાપ્રભુની 2 પત્ની, લક્ષ્મી પ્રિયા અને વિષ્ણુ પ્રિયા,
ઓલરેડી પત્નીનું નામ પણ છે લક્ષ્મીકાંતો ભવિષ્યથી, બરાબર. અને આ વખતે ભગવાન કઈ રીતના આવશો તો કે સંન્યાસી, આ વખતે હું સંન્યાસી બનવાનો છું. આ વખતે મારી લીલા શું છે, દુષ્ટ દમન બધાને આવીને વધ કરી નાખીશ. તો આપણે વાત કરી હતી ગઈકાલે કે નહીં, આ વખતે મહાપ્રભુ છે પતિત પાવન સ્વરૂપે આવ્યા કે નહીં, કળિયુગના બધા પતિતોને હું મારા શરણે લઈ લઈશ, બરાબર. ગમે એવા પાપ કર્યા હશે, ખરાબ કર્મો કરેલા હશે, બધાને હરિકૃષ્ણ મહામંત્ર આપીશ અને બધાને હું ધામમાં લઈ જઈશ. તો આ વખતે અવતાર છે સંન્યાસી તરીકેનો, ભક્ત તરીકેનો. અને કેવો કલર? ગૌર વિગ્રહ. મહાપ્રભુનો કલર એકદમ ગોલ્ડન કલર, બરાબર. આ બીજું પ્રમાણ તમને આપ્યું. હવે ત્રીજા પ્રમાણ માટે આપણે નરસિંહ પુરાણમાં જઈએ. નરસિંહ પુરાણની અંદર શું છે? સત્ય દૈત્યા કુલાધિનાશ, બરાબર. સતયુગની અંદર જે દૈત્ય હતું, બરાબર, એનો નાશ કરવા માટે ભગવાન આવ્યા. કઈ રીતના? સિંહોર્ધ્વ, સિંહ ઉર્ધ્વ, ઉપરનો ભાગ સિંહનું, નીચેનો ભાગ પુરુષનો. તો આ કયો અવતાર છે? સિંહ ઉપર અને નીચે પુરુષ. કયો અવતાર? નરસિંહદેવ પ્રગટ થયા સતયુગમાં. દૈત્ય હિરણ્યકશિપુનો વધ કરવા માટે ભગવાન પ્રગટ થયા નરસિંહદેવ તરીકે. હા, એ જ ભગવાન છે ત્રેતાયામ દસ કંદારમ, ત્રેતાયુગની અંદર 10 માથા વાળો રાવણ જે છે ને, એને મારવા માટે, એનો વધ કરવા માટે અવતરિત થયા. રામેતી, રામ તરીકે જે અવતરિત થયા છે. અને એ જ રામચંદ્રજી ગોપાલન પરિપાલયન વ્રજપુરે, વ્રજની અંદર ગોપાલન, જે ગોપ બાળો છે, જે ગોપાઓ છે, આનું રક્ષણ કરવા માટે, કંસથી એમને બચાવવા માટે, પૃથ્વીનો ભારનો નાશ કરવા માટે પ્રગટ થયા. કઈ રીતના? તો કે કૃષ્ણ તરીકે દ્વાપર યુગમાં. અને એ જ કૃષ્ણ છે એ ગૌરાંગો પ્રિય કીર્તના કલિયુગે ચૈતન્ય નામ પ્રભુ. હવે તો નામ જોગ આવે છે. આગળ માતાનું નામ આવ્યું, પત્નીનું નામ આપ્યું, જગ્યાનું નામ આપ્યું, ગામનું નામ આવ્યું, નદીનું પણ નામ આવ્યું. અને હવે એ કહે છે કે મારું નામ જ ચૈતન્ય, હું આવીશ કળિયુગની અંદર ચૈતન્ય નામ પ્રભુ, બરાબર. પવિત્ર ભગવાનના પવિત્ર નામનો જપ કરવામાં હું ખૂબ આનંદિત થઈશ અને બધાને હું નામ આપીશ. આ જે પ્રમાણ થયું. હવે આપણે પદ્મ પુરાણમાં જઈએ. પદ્મ પુરાણમાં શું કે છે ચૈતન્ય મહાપ્રભુ વિશે? પદ્મ પુરાણની અંદર પણ છે કલે પ્રથમ સંધ્યાયામ ગૌરાંગોથ મહિતલે. કળિયુગના પ્રથમ ચરણમાં ગૌરાંગોથ મહિતલે ભાગીરથી તટે. ભાગીરથી એટલે ગંગા નદીનું નામ છે ભાગીરથી. ભાગીરથીના તટ ઉપર આવેલા સુંદર પ્રદેશમાં, બરાબર, હું સચી સુત, ફરીથી આવ્યું જો કે સચી, બરાબર, એમની માતાનું નામ શું છે? સચી માતાના પુત્ર તરીકે હું જન્મ લેવાનું છું. તમને હવે ઘણા બધા એમ કે ભાઈ તમે બધા રેફરન્સ આપ્યા ને પુરાણોના આપ્યા છે, તમે કઈ વેદનો રેફરન્સ ના આપ્યો. તો આ વેદનો રેફરન્સ છે તમારી સામે, અથર્વવેદનો. ભક્ત રૂપો, બરાબર, અહીંયા અથર્વવેદમાં આવે છે. કળિયુગના 4000 વર્ષ વીતી ગયા પછી 5000 વર્ષ પહેલા મહાપ્રભુ આવ્યા હતા એ 1486, બરાબર. એટલે તમે કેલ્ક્યુલેટ કરો તો ઓલમોસ્ટ અત્યારે 550 વર્ષ જેવું થઈ ગયું મહાપ્રભુ આવ્યા ત્યારે. અને કળિયુગના ટોટલ વર્ષો કેટલા ગયા છે તો કે 5115 વર્ષ જેવું ગયું અત્યાર સુધીમાં, બરાબર. તો એમાંથી 550 વર્ષ બાદ કરીએ તો કેટલા વર્ષ વધે? 4500 વર્ષ, બરાબર ને. 5115 માંથી આપણે એપ્રોક્સિમેટ 550 વર્ષ એમાંથી બાદ કરી નાખીએ તો 4500 વર્ષ વધશે, બરાબર. 4000 ને 5000 ની વચ્ચેનો આંકડો આવી ગયો. અથર્વવેદમાં વર્ણન છે કે 4000 વર્ષ પૂરા થઈ જશે, 5000 વર્ષ પૂરા નહીં થયા હોય, મતલબ 4 અને 5 ની વચ્ચે, બરાબર. અને ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે હું પૃથ્વી ઉપર અવતરિત થઈશ. અને આ વખતે ભગવાન યસ ફરીથી કહે છે કે હું ગંગા નદીના કિનારે હું આવવાનો છું, બરાબર. ગંગા નદીના કિનારે હું ઊંચો સંત બ્રાહ્મણ ભક્ત રૂપો હું ભક્ત બનીશ. મારી પાસે ઉચ્ચ વ્યક્તિના તમામ શુભ લક્ષણો હશે. હું ત્યાગ સંન્યાસનું પ્રદર્શન કરીશ. મારામાં તમામ શુભ સંકેતો હશે. હું ભક્ત બનીશ, ભક્તિ યોગનો અભ્યાસ કરીશ અને ભક્તિમય સેવાનો પોતે રસ ચાખીશ. એક વખત કૃષ્ણ સ્વયં છે ને એ મથુરાની ગલીઓમાં અથવા દ્વારકાની ગલીઓમાં એક્ઝેક્ટ ભૂલી ગયો છું, તો સુંદર મજાના મહેલો ને મહેલોની દિવાલો પણ ચમકે, બરાબર. મહેલોની દિવાલો ચમકે. કૃષ્ણ પોતાને એક વખત જોવે છે એમાં. કૃષ્ણ જોઈને પોતે પોતાના રૂપથી મોહિત થઈ જાય છે કે આટલો સુંદર છું, બરાબર. અને રાધારાણી વિશે વિચાર કરે છે કે મારામાં આવી કેવી સુંદરતા છે, મારામાં એવો કયો ભાવ છે, શું છે મારામાં એવું કે શ્રીમતી રાધિકા રાણી મને આટલો બધો પ્રેમ કરે છે, બરાબર. એનું લક્ષ્ય મારા સિવાય બીજું કઈ નથી. મારે તો મને એક વખત પ્રેમ કરીને જોવો પડશે.
મારે એક વખત મારી પોતાની ભક્તિ કરીને જોવું પડશે કે આમાં રસ કેવો છે. આ રાધા રાણીને એવો કેવો રસ આવે છે જે મને આનંદ નથી આવતો એટલો આ શ્રીમતી રાધિકા રાણીને પરમહંસોને રસ આવે છે. તો એક આ પણ કારણ છે કે ભગવાન પોતાની જ ભક્તિનો રસ ચાખવા માટે, રાધા રાણીનો ભાવ જાણવા માટે, એટલે રાધા રાણીનું હૃદય અંદર છે. બહારથી શ્રી કૃષ્ણ સ્વયં છે, રાધા રાણીનું હૃદય અને કલર, બરાબર, વર્ણ, વાન કોનો લઈને આવ્યા? શ્રીમતી રાધિકા રાણી. આ ચૈતન્ય મહાપ્રભુ સ્વયં. મહાપ્રભુ માયાપુર નવદ્વીપમાં પ્રગટ થયા, ખૂબ જ લીલાઓ કરી, સંન્યાસ લીધો. સંન્યાસ લઈ મહાપ્રભુની બાળપણની લીલાઓ સેમ કૃષ્ણ જેવી છે. તમે ચૈતન્ય ચરિતામૃત વાંચો ત્યારે તમને ખબર પડે, સેમ કૃષ્ણ જેવી લીલાઓ છે. પછી એ સંન્યાસ લઈ અને જગન્નાથપુરી ગયા. ત્યાંથી દક્ષિણની ખૂબ યાત્રાઓ કરી અને મોટા ભાગનો સમય જગન્નાથપુરીમાં એમને વિતાવ્યો. તમને ખબર છે સનાતન ધર્મના 4 પુરી કયા છે? 4 ધામ કયા છે? સર, સનાતન ધર્મના 4 ધામ કયા? 4 પુરી, 4 ધામ. રામેશ્વર, જગન્નાથપુરી, જગન્નાથપુરી, અને બદ્રીનાથ. અમને તો તમે કહો ને પ્રભુજી, પુરી વિશે જો તમે કહેતા હોય ને તો અમે પુરી વિશે સેવપુરી, ભેળપુરી, રગડાપુરી ને પાણીપુરી, આ 4 પુરી વિશે અમે પરફેક્ટલી જાણીએ છીએ. બાકી અમને કોઈ 4 ધામ વિશે જો કોઈ કહે તો અમે એને કેદારનાથ, બદ્રીનાથ, ગંગોત્રી, યમનોત્રી કહે. પણ અહીંયા તો પરફેક્ટ જવાબ આપે છે. બરાબર. તો આ બધા બહુ ઇન્ટેલિજન્ટ ગ્રુપ છે આપણું. 4 પુરી એટલે કયા? ખરેખર સનાતન ધર્મના 4 ધામ આપણે કેવા હોય તો, બરાબર, જગન્નાથપુરી, દ્વારકાધીશ, દ્વારિકાપુરી, રામેશ્વરમ અને બદ્રીનાથજી. 4 દિશા ભારતની છે. 4 દિશામાં એક એક ભગવાનનું પવિત્ર ધામ છે. બરાબર. પૂર્વ દિશામાંથી સૂર્ય ઉગે, પૂર્વ દિશામાં જગન્નાથજી, પશ્ચિમની અંદર દ્વારિકા, ઉત્તરમાં તમે જાઓ બદ્રીનાથ, દક્ષિણમાં તમે જાઓ રામેશ્વરમ. બરાબર. ભૂલતો ન હોય તો દિશાઓ. બરાબર. 4 દિશામાં 4 ધામ, પવિત્ર ધામ. એમાંનું સૌથી પવિત્ર ધામ અને કળિયુગના જે ભગવાન કહી શકાય એવું જગન્નાથપુરી. બરાબર. જેમાં ચૈતન્ય મહાપ્રભુ ઘણો બધો સમય અમને ત્યાં વસવાટ કર્યો, ત્યાં રહ્યા, કેટલા બધા ભક્તોને જીવોનો ઉદ્ધાર કર્યો. બરાબર. તો એ ચૈતન્ય મહાપ્રભુ જે આપને ઉગારવા આવ્યા છે અને એમનું જે જન્મ સ્થળ છે એ માયાપુર નવદ્વીપ ધામ, ત્યાંની યાત્રાનું ખૂબ સરસ આયોજન થયું છે નવેમ્બર માસમાં. અને તમને બધાને કાલે ગ્રુપમાં મેસેજ પણ આવી ગયો છે, તમે ડિટેલ જોઈ લેજો. કઈ ઇન્ક્વાયરી કરવી હોય તો તમે લોકો મને ફોન કરી શકો છો, પાર્થ પ્રભુને ફોન કરી શકો છો. બરાબર. આપણા કોઓર્ડિનેટર છે યાત્રાના, પાર્થ પ્રભુ છે, તો આપણે એને કોન્ટેક્ટ કરી શકાય છે કઈ ડિટેલ જોઈતી હોય તો હવે તમને એ ડાઉટ નહીં હોય કે ચૈતન્ય મહાપ્રભુ કોણ છે. બરાબર. શ્રી કૃષ્ણ ચૈતન્ય, રાધા કૃષ્ણ નાહી અન્ય. ચૈતન્ય મહાપ્રભુમાં બંને છે, રાધા પણ છે અને કૃષ્ણ પણ છે. એટલા માટે બહુ જ દયાળુ છે. બાકી ખાલી કૃષ્ણ દ્વાપર યુગમાં આવ્યા ને એને તો કહી જ દીધું હતું, ભાઈ જો શરણાગતિ છે, શરણાગતિ, મારા નિયમોનું પાલન થાય તો મારી પાસે આવો, નિયમોનું પાલન નહીં થાય તો સુદર્શન, શિશુપાલના બધાના ગળા જ કાપી નાખ્યા ભગવાન. બરાબર. તો ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે આવે છે ત્યારે જગાઈ મજાય. બ્રાહ્મણ કુટુંબમાં જન્મ થયો છે, બ્રાહ્મણ કુટુંબમાં જન્મ થયો છે, પણ ખૂબ જ પાપ કર્મો, એવા પાપ કર્મો કે તમે વાત જવા દો. ગાયને કાપી નાખે, ગૌ માંસ ખાય, બરાબર, નાની નાની દીકરીઓને મારી નાખે, ગળ સળગાવી નાખે. એ એક પણ એવું ખરાબ કામ નથી કે જ્યાં જગાઈ મધાઈ ના કર્યું. બરાબર. એવા પાપી. એક વખત નિત્યાનંદ પ્રભુ છે એ અને હરિદાસ ઠાકુર બંને જાય છે, બરાબર, પ્રચાર કરવા માટે. અને ઝઘડો ચાલતો હોય જગાઈ મધાઈનો, તો બંને જાય છે કે એક વખત બોલો ને, એક વખત બોલો ને, હરે કૃષ્ણ બોલો ને, હરે કૃષ્ણ બોલો ને. તો ઓલા જગાઈ મધાઈ છે ખૂબ ગુસ્સે થઈને કે છે કે તમે અહીંથી જવા દો. એક વખત હરે કૃષ્ણ બોલો ને, બાજુમાં ઓલું માટીનું ઠીકડું પડ્યું અને માથામાં મારે છે. માથામાં મારે છે ને નિત્યાનંદ પ્રભુના અહીંથી માથામાંથી લોહી નીકળવાનું ચાલુ થાય છે. બરાબર. અને વાત છે વાયુ વેગે મહાપ્રભુ પાસે પહોંચે. મહાપ્રભુ ખૂબ જ ગુસ્સે થાય છે. મારા ભક્તને કોઈ મારે છે, મારા ભક્તને, મારો પ્રચાર કરવા જઈને કોઈને મારે છે, આ તો હું બિલકુલ સહન નહીં કરું. કોઈ મારું, મને કદાચ શિશુપાલ 100 ગાળો દઈ દે તો મેં સહન કરી લીધું હતું. બરાબર. હું વચન આપીને આવ્યો તો કન્ટિન્યુઅસ 100 ગાળો આપશે તો હું કઈ નહીં કહું. મારા ભક્તને કોઈ મારે, મારાથી સહન ના થાય. ચૈતન્ય મહાપ્રભુ સ્વયં ગયા, તરત જ ડાબો હાથ ઊંચો કરીને સુદર્શનને પ્રગટ કરે છે. સુદર્શન મહારાજ તરત પ્રગટ થાય તો કોઈ કે ગળું કાપી નાખવું, રેવા ના દઉં જગાઈ મધાઈનું. ત્યાં નિત્યાનંદ પ્રભુ સ્વયં પગમાં પડી જાય છે. ભગવાન તમે યાદ કરો કે આ અવતાર શેના માટે છે.
બરાબર. અને ભગવાન યાદ કરવા દ્વાપર યુગ નથી, આ સતયુગ નથી, આ ત્રેતા નથી, આ કળયુગ છે. તમને એવું લાગે કે હું અહીંયા સુદર્શન ચલાવીને બધા દુષ્ટોનો વધ કરીશ ને ભગવાન, તો તમારે બધાનો વધ કરવો પડશે, ઈચ એન્ડ એવરી, કારણ કે બધા દુષ્ટ છે. આ કળયુગ છે પ્રભુ, અને અહીંયા બધા દુષ્ટો છે. તો તમે તમારું આ જન્મની તમારી યોજના છે ને પતિત પાવન તરીકે આવ્યા છો. યાદ કરો, તમે રાધા રાણીના ભાવ સાથે આવ્યા છો. નિત્યાનંદ પ્રભુ ખૂબ જ રિક્વેસ્ટ કરે છે, બરાબર. નિત્યાનંદ પ્રભુની રિક્વેસ્ટના કારણે ભગવાન જગાઈ બધાનો ઉદ્ધાર કરે છે, અને એને જેવું આલિંગન આપે છે, બંનેની અંદર ભાવ પ્રગટ થઈ જશે. કૃષ્ણ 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 કૃષ્ણ. આખી જિંદગી પછી રડે છે કે અમારાથી આટલો મોટો દોષ થઈ ગયો, બરાબર. મૃત્યુ પર્યંત જગાઈ મદાય છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ચૈતન્ય મહાપ્રભુએ જેટલાને આલિંગન આપ્યા છે, તમે ચૈતન્ય ચરિતામૃત વાંચો, જેટલાને આલિંગન આપ્યા છે, જેટલાને નજીક ગયા છે, બધાને ભાવ ભક્તિ આપી દીધી, સીધી પ્રેમ ભક્તિમાં ડૂબાડી દીધા છે સીધા, અને બધાને ભગવાન ધામમાં લઈ ગયા છે. તો એવા ચૈતન્ય મહાપ્રભુ આપણને પણ ધામમાં લઈ જઈ શકે, ખાલી હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાનો છે. ચૈતન્ય મહાપ્રભુ એટલે બીજું કોઈ નથી, સ્વયં શ્રી કૃષ્ણ છે, બરાબર. પણ મહાપ્રભુએ આવ્યા ને તો પણ એને કહ્યું, એને કોઈ એવું કહેતા ને કે તમે ભગવાન છો, જે લોકો એને ઓળખી ગયા હતા, ધારો કે રામાનંદ રાય ઓળખી ગયા હતા, પ્રકાશાનંદ સરસ્વતી ઓળખી ગયા હતા, નિત્યાનંદ પ્રભુ, ગદાધર પંડિત, આ બધા ઓળખી ગયા હતા કે આ કૃષ્ણ સિવાય બીજું કોઈ નથી, બરાબર. તો એ જયારે એમ કે ને કે તમે જ ભગવાન છો, ત્યારે ચૈતન્ય મહાપ્રભુ બંને આંખમાં આંગળી નાખીને એમ કહેતા, શ્રી વિષ્ણુ શ્રી વિષ્ણુ શ્રી વિષ્ણુ શ્રી વિષ્ણુ શ્રી વિષ્ણુ એમ કહેતા, હું ભગવાન નથી, હું ભગવાન નથી. કારણ કે આ વખતે મારો અવતાર છે ભગવત તત્વ પ્રદર્શિત નથી કરવું, હું તો ભક્ત બનીને આવી, તમને બધાને ભક્તિ શીખડાવી છે, બરાબર. કારણ કે નહીતર ફરીથી બધા ડાયવર્ટ થઈ જશે. તો આ રીતના ચૈતન્ય મહાપ્રભુને આપણે ઓળખીએ, અને જો એની કૃપા થાય તો 3 ગુણોમાંથી આપણે બહાર કાઢે એવા પ્રકૃતિના 3 ગુણોનો અધ્યાયનો પહેલો શ્લોક છે. એમાં શ્રી ભગવાન બોલી રહ્યા છે, પૂર્ણ પુરુષોત્તમ બોલ્યા કે હવે હું તને સર્વ જ્ઞાનોમાં સર્વશ્રેષ્ઠ જ્ઞાન કે જેને જાણીને બધા મુનિજનો પરમ સિદ્ધિ પામ્યા છે, એ વિશે હું તને ફરીથી કહીશ. ફરીથી કઈ રીતના, આગળ ક્યાંય ડિટેલમાં વર્ણન તો આવ્યું નથી, શોર્ટમાં આવ્યું. હમણાં આપણે બીજા અધ્યાયનો 45મો શ્લોક લીધો, ત્યાં પણ આવ્યું. આગળ પણ ગઈકાલે આપણે જોયું, બરાબર, કે પ્રકૃતિના 3 ગુણો, એની વચ્ચેની આંતરક્રિયાને જે સમજી જાય. તમે ગઈકાલનું 13મો અધ્યાય યાદ કરો, ત્યારે મેં તમને કહ્યું હતું કે જે લોકો જળ અને ચેતન એટલે કે શરીર, આત્મા, પરમાત્મા અને પ્રકૃતિના 3 ગુણોની આંતરક્રિયાને સમજી જાય, એને પરમ સિદ્ધિ મળે. આ ગઈકાલના શ્લોકમાં આપણે ભણ્યા, બરાબર. તો ત્યાં પણ ચર્ચા હતી પ્રકૃતિના 3 ગુણોની. બીજા અધ્યાયથી આમ તો ચર્ચા ચાલી આવે છે, પણ ડિટેલમાં નથી. એટલે અર્જુન ના મનમાં પ્રશ્ન થાય કે ભગવાન ડિટેલમાં આપો, આ તો કળિયુગના જીવો છે, આને તમે 1-2 શ્લોકમાં કહી દેશો, આ કોઈ સમજવાના નથી, તમે એને ડિટેલમાં આપો. શું છે 3 ગુણો, શું છે માયાના બંધનો? ત્યારે ભગવાન આખું ચેપ્ટર ડિટેલમાં પ્રકૃતિના 3 ગુણો, બંધારણ, કર્મના સિદ્ધાંતો, કર્મના નિયમો, જે તમે કહો તે, માયાદેવી, બધું જ એ આ 14મા અધ્યાયની શરૂઆત કરે છે. અને ભગવાન અહીંયા આ અધ્યાયની શરૂઆતમાં પોતે આ અધ્યાયનું બ્રાન્ડિંગ કરે છે. બ્રાન્ડિંગ એટલે મહાત્મય સમજાવે છે કે કોઈ આ અધ્યાય બરાબર જો સમજી જશે તો એનું શું થશે, તો કે જે મુનિજનો હતા ને, એને પરમ સિદ્ધિ મળી ગઈ હતી. જે ઓલરેડી સિદ્ધ હતા, ઓલરેડી પવિત્ર હતા, એને પણ આ ચેપ્ટર વાંચ્યું અને પરમ સિદ્ધિ પ્રાપ્ત થઈ ગઈ, બરાબર. તો આપણે વાંચીએ તો આપણને પણ પરમ સિદ્ધિ પ્રાપ્ત થાય. આપણે 7મા અધ્યાયનો 14મો એક શ્લોક ભણ્યા છીએ, દેવીએ સામગુણમયી મમ માયા દુરતયા. માયા કોની છે? ભગવાનની. પાર કરવી કેવી છે? તો કે અઘરી, દુરતયા. કોઈ વ્યક્તિ એમ વિચારે કે ના ના, હું મારા યોગ, મારા જ્ઞાન, મારું તપ, મારું ધ્યાન, મારા યજ્ઞ, મારા કર્મકાંડના બળે માયા દેવીને હું પાર કરી જઈશ, તો તમારી સામે લાખો અને હજારો એક્ઝામ્પલ છે કે આખો સંસાર છોડીએ, બાળકો, પત્નીને બધું છોડીને સન્યાસી બની ગયા હોય ને, પછી પણ માયા પંજો મારી દે છે. ગાંજો, સિગારેટ, સ્મોકિંગ, વ્યભિચાર થાય છે ને, બરાબર. મૂવી જોવા અમે જઈએ છીએ ને, ઘણી વખત રથયાત્રામાં, પ્રચારમાં અમે જઈએ ને, હું કોઈનું અપમાન નથી કરતો, તમને સમજાવી રહ્યો છું કે અમે પ્રચારમાં જઈએ ને, તો ઘણા એવા સંતો મહંતો છે, કારણ બધાને મળવું પડે, બધાને ઇન્વિટેશન આપવું હોય ને, બધાને મળવું પડે. તો અમે એવા સંતો મહંતોને પણ મળવું પડે, એવા નિરાકારવાદીઓ એને પણ મળવું પડતું હોય છે. તો અમે લોકો જાય ને, અખાડા આશ્રમમાં જઈએ ને, તો ઘણી વખત એવું થયું, એક તો આપણો ધોતી કુર્તો પહેરીને ખબર પડી જાય કે આ કોઈક શાસ્ત્રી હશે, કે આ કોઈક મહારાજ હશે, એટલે એવું કે આવો આવો મહારાજ. એક વખત મારે આ રીતના પ્રચાર કરવા જવાનું થયું, મને કે આવો આવો મહારાજ બેસો. એટલે હું ગયો, હું બેઠો, મેં કીધું ભાઈ બાપુને મળવું છે.
કે બાપુ હમણાં થોડી વારમાં કે મળશે તમને, તો કઈ વાંધો નહીં. અને બહાર નાનું ઓસરી જેવું હતું, અંદર હોલ હતો, બાપુ ગાદી ઉપર બેઠા હતા. બરાબર, બાપુ બિઝી હતા. કઈ વાંધો નહીં, બાપુ કઈક તપ કે જપ કે કઈક કરતા હશે. હમણાં મેં કીધું એને સાધના પૂરી થાય પછી જાય. થોડી વાર પછી મને બાપુ કે અંદર આવો, આ રીતના કહે. હું અંદર ગયો તો અંદર મેચ ચાલતો હતો. બાપુ ગાદી પર બેઠા બેઠા, મોટું સામે ટીવી હતું ને, બેઠા બેઠા મેચ જોતા હતા. એટલે થોડીક ઓવર હજી બાકી હતી મેચ ની, એટલે હું થોડી વાર મને બહાર બેસાડ્યો. પછી મને ખબર પડી કે બાપુ મેચ જોવામાં બિઝી છે. આને કહેવાય માયા. આખો સંસાર છોડી દીધો, બરાબર, પત્ની, ઘર, બાળકો બધું છોડી દીધું. સંન્યાસીઓનો ધર્મ શું છે? 6થા અધ્યાયનો પહેલો શ્લોક વાંચો ને, કોને કહેવાય યોગી, કોને કહેવાય સંન્યાસી. બરાબર ને, વોટ ઇઝ સંન્યાસી? સંન્યાસીઓ એટલે કે જે લોકો આપણા જેવા ગૃહસ્થો ઘોર અંધકારમાં જે સૂતા છે ને, બરાબર, જેને મનુષ્ય જીવનનો ઉદ્દેશથી ખબર નથી ને, જે લોકો પૈસાની પાછળ ગાંડી દોટ મૂકીને બેઠા છે ને, એ લોકોના ઘરે ઘરે જઈને બધાને જગાડવા કે ઉઠો, જાગો અને કૃષ્ણ તરફ ભાગો. આ સંન્યાસીઓનું ધ્યેય છે. હવે આ સંન્યાસીઓ જો બેઠા બેઠા અખાડામાં ક્રિકેટ મેચ જોતા હોય, તો તમે ને હું ઘરે બેઠા બેઠા ક્રિકેટ મેચ જ જોઈએ છીએ. ફરક શું છે? છે કઈ ફરક? એટલે ભગવદ ગીતાનું જ્ઞાન બહુ જરૂરી છે. ભગવદ ગીતા સંપૂર્ણ વૈદિક સાહિત્યનો સાર છે. ભગવદ ગીતાની જેને ખબર પડે એને ખબર પડી જાય કોનું શું ધર્મ છે, કોને શું કરવું જોઈએ. બરાબર, તો આવું થાય ઘણી વખત. એટલે કોઈ પોતાની જાતે માયાને પાર કરી શકતું નથી, નેવર. કઈ રીતના માયાને પાર કરી શકાય? મામેવ યે પ્રપદ્યતે. માયા કોની છે? ભગવાન કે મારી છે. તો જેની હોય એની પાસે જાય, શરણાગત થઈએ તો માયા મેતામ તરંતી તે. બરાબર, નાનું બાળક હોય ને એને પણ આટલું તો ખબર જ હોય. નાનું બાળક પપ્પા પાસે આવે, પપ્પા પપ્પા આઈસ્ક્રીમ ખાવું છે, પપ્પા પપ્પા આઈસ્ક્રીમ ખાવું છે. પપ્પા શું કે? નહીં નહીં, જો ભાઈ અત્યારે થોડું ઠંડીનું વાતાવરણ છે ને, બહાર ઘણા શરદી થાય છે, હમણાં રહેવા દે, થોડાક દિવસ પછી. પપ્પા આઈસ્ક્રીમ ખાવું છે. પછી બાળકને ખબર પડે કે પપ્પા તો નહીં લઈ દે. એટલે એક કામ કરીએ આપણે છે ને, સુપ્રીમ કોર્ટમાં જતા રહીએ. નીચલી કોર્ટમાં આપણું કઈ ચાલે એમ છે ને, સુપ્રીમ કોર્ટમાં જાય. ક્યાં જાય? દાદા પાસે. દાદા પાસે દાદીમાં આગળ જાય, બા આગળ જાય. બા આઈસ્ક્રીમ ખાવાની બહુ ઈચ્છા થઈ છે, કેટલા દિવસથી નથી ખાતો. દાદા આઈસ્ક્રીમ ખાવા લઈ જાવ ને. દાદા શું કે? ચાલ બેસી જા આગળ. પપ્પાને, અરે પપ્પો ભલે ના પાડતો, બેસી જા આગળ, ચાલ તને આઈસ્ક્રીમ ખવડાવું છું. પપ્પા તો કીધો રાખે. એવો જ છે. ને પછી પપ્પાનું કઈ ચાલે એમાં? દાદા આઈસ્ક્રીમ ખાવા લઈ જાય, વાત પૂરી થઈ ગઈ. જેની, બરાબર ને, બાળકને પણ ખબર છે કે ક્યાં જવું જોઈએ. બરાબર, તો માયાથી બચવા માટે ભગવદ ગીતાના 7મા અધ્યાયના 14મા શ્લોકમાં ભગવાન કેટલું ક્લિયરલી કહે છે, કૃષ્ણ પોતે, કે દેવી એશામ ગુણમયી મમ માયા દુરત્તયા. એ મારી માયા છે, તમે નહીં પાર કરી શકો. છતાં પણ કેટલા બધા સંતો મહંતો હિમાલયની ગુફામાં જાય, નિરાકારની ઉપાસના કરે, કૃષ્ણને માને નહીં. બરાબર, કેટલું બધું કરતા હોય છે. પણ આપણે જોઈએ છે કે માયા બહુ જ અદભુત છે. વિશ્વામિત્રને પણ ના મૂકે, શોભરી મુનિને પણ ના મૂકે. અને સ્વયં નારદજી એક વખત પૂછ્યું હતું, ભગવાન તમે આ બધા માયામાં બધાને ફેરવી રહ્યા છો, મારે આનું માયાનું એકવાર દર્શન કરવું છે, મને કરાવો ને. નારદજી તમે શુદ્ધ ભક્ત છો, તમે આ બધી વસ્તુથી રહેવા દો ને. ભગવાન મારે જાણવું છે માયા કેવી છે. અને માયામાં એવા પડી જાય છે નારદજી. આપણે ચર્ચા કરીશું ક્યારેક સમય હશે ત્યારે. તો કહેવાનો મતલબ કે માયા જાતે પાર નથી કરી શકાતી. પ્રકૃતિના 3 ગુણોથી આપણે જાતે ઉપર ઉઠી નથી શકતા, એટલે કૃપાની જરૂર પડે છે. હવે આ જ્ઞાન કેવું છે? આ પ્રકૃતિના 3 ગુણોનું જ્ઞાન છે. કેવું જ્ઞાન છે? તો કે કોઈ વ્યક્તિ આ જ્ઞાનમાં સ્થિર થઈ જાય, સતોગુણ, રજોગુણ, તમોગુણ જાણી લે, મનુષ્ય મારા જેવી દિવ્ય પ્રકૃતિને પામે છે. અને આ પ્રમાણે કોઈ સ્થિત થઈ જાય, સર્જન સમયે જન્મ ના થાય, પ્રલય કાળે વ્યથિત પણ ના થાય. અચ્છા, અહીંયા ભગવાન એમ કે મારા જેવી દિવ્ય પ્રકૃતિ એટલે શું? આપણે ભગવાન બની જઈશું? શું લાગે તમને લોકોને? ભગવાન જેવી દિવ્ય પ્રકૃતિ એટલે કેવી પ્રકૃતિ આપને પ્રાપ્ત થાય? પ્રકૃતિથી પર સત્વ, શુદ્ધ સત્વ, વિશુદ્ધ સત્વ. બરાબર. અને એને બીજું નામ શું અપાય? બીજું નામ શું આપી શકાય? 3 શબ્દ કયા કહે છે? ગુણાધીશ, ગુણાતીત અને ગુણાધીન. હા, યાદ આવ્યું તમને બધાને. હવે પેલો પ્રશ્ન મારો એ છે, ગુણાધીન એટલે શું? ગુણાધીન ગુણોને આધીન. 3 ગુણોને આધીન હોય એને ગુણાધીન. હવે ગુણાતીત કોને કહેવાય? બીજો પ્રશ્ન. ગુણોથી પરે એટલે વસ્તુ. ભગવાન શ્રી કૃષ્ણ ગુણોથી પરે છે પણ એના સ્વામી ગુણોથી નથી. પરે. ગુણાધીશ કોને કહેવાય? હવે કયો.
ભગવાન પોતે. પરમાત્મા ભગવાન ધીશ એટલે શું થાય? સ્વામી. દ્વારકાધીશ આપણે શું કામ કહીએ છીએ દ્વારકાધીશ? કારણ કે દ્વારકા રાજ્યના એ ધીશ એટલે કે સ્વામી છે. તો ગુણાધીશ એટલે કે ગુણોના જે સ્વામી છે, જેની નીચે ગુણો બધા એની નીચે કામ કરી રહ્યા છે. માયાદેવી નીચે કામ કરે છે, એને કહેવાય ગુણાધીશ. તો આપણે ગુણાધીશ બની જઈશું. દેવી આમ ભગવાન જેવી પ્રકૃતિ પ્રાપ્ત કરીએ એટલે ગુણાધીશ બનશું. બોલો બોલો, શું બનશું આપણે? ગુણાતીત બનીશું. ગુણાતીત બની જઈશું. જો ભગવાન કૃષ્ણ છે ને એ ગુણાતીત પણ છે અને ગુણાધીશ પણ છે. ગુણોથી ઉપર પણ છે ને અને સ્વામી પણ છે, બંને છે. બરાબર. તો ગુણાતીત, ગુણાધીશ અને ગુણાધીન આ ત્રણ શબ્દ સમજવા બહુ જરૂરી છે આપણે. જો ગુણાધીનમાં આપણે બધા માયાદેવી આપને બધાને જો પપેટ, તમે ઓલો જોયો છે ને પપેટ શો જોયો છે? અમે તો કાઠિયાવાડીમાં ઓલો બત્રી પુત્રીના ખેલ કહીએ, ગુજરાતી કાઠવાડી. આમાં અમારે તો શેરીઓમાં નાના હતા તે ઓલા આવતા લઈને આવી રીતના. બરાબર. તો બત્રી પુત્રીના ખેલ આપણે નાચીએ છીએ. દોરીઓ આપણને દેખાતી નથી પણ દોરી બાંધેલી છે. સત્વગુણ, રજોગુણ, તમોગુણ. અને એના મુજબ આપણે સારા કામ, ખરાબ કામ, પાપ કર્મ વોટેવર થાય અને એના મુજબ નવું શરીર પ્રાપ્ત થાય, હેરાન થાય, દુઃખી થાય, સુખ દુઃખ પ્રાપ્ત થાય. કેના કારણે? પ્રકૃતિના કારણે. ઓકે. પણ ગુણાતીત અવસ્થામાં કોણ હોય? ભગવાનના ભક્તો. ભગવાનના ભક્તો ગુણાતીત અવસ્થામાં હોય. અને ગુણાધીશ કોણ? સ્વયં શ્રી કૃષ્ણ. એના સિવાય બીજું કોઈ ગુણાધીશ નથી. બરાબર. તો આ સમજવું જોઈએ કે દિવ્ય પ્રકૃતિ પ્રાપ્ત કરી લેવી મતલબ આપણે ભગવાન નથી બની જતા. દિવ્ય પ્રકૃતિ પ્રાપ્ત કરી લેવાનો મતલબ એ છે કે આપણને ભગવાન જેવી પ્રકૃતિ પ્રાપ્ત થાય કે જે ગુણાતીત તરીકે પણ ઓળખાય છે. અને જ્યારે તમે ગુણાતીત અવસ્થામાં હોય ને, સર્જન સમય તમારો જન્મ ના થાય. શું કામ? કારણ કે તમે તો ધામમાં જ જતા રહેવાના. એકવાર ગુણાતીત અવસ્થા પ્રાપ્ત થઈ જાય, કૃષ્ણ તમે જાણી લીધા છે, તો ભગવાને શું કીધું? જન્મ કર્મ ચમે દિવ્યમ એવમ યો વેતિ તત્વતઃ ત્યક્તા દેહમ પુનર્જન્મ નેતિ મામેતિ સોર્જુન. ત્યક્તા દેહમ, એકવાર શરીર છૂટી ગયું પછી પુનર્જન્મ નહીં, ધામમાં. તો સર્જન સમયે જન્મ નથી. અને પ્રલય જેવી સ્થિતિ કદાચ જીવતા જીવ પણ આવી જાય ને તો પણ વ્યથિત ના થાય. નરસિંહ મહેતા ના પત્ની ગુજરી ગયા, નરસિંહ મહેતાનો દીકરો પણ જતો રહ્યો. ત્યાં નરસિંહ મહેતા શું કે છે? શું કે છે? બોલો. નરસિંહ મહેતા શું કે છે? ભાંગી જંજાળ, સુખે ભજશું શ્રી ગોપાલ. અરે બોલ, ભલું થયું. ભાંગી જંજાળ, ભાંગી સુખે જંજાળ, ભજશું સુખે ભજશું શ્રી શ્રી ગોપાલ. બરાબર. હવે એવું નથી કે નરસિંહ મહેતા છે એને કોઈ કરુણા નથી પત્ની પ્રત્યે. એવું નથી કે નરસિંહ મહેતાને એના પત્ની પ્રત્યે કોઈ પ્રેમ નથી. પણ એને એના સ્વરૂપનું ખબર છે કે ભાઈ મૃત્યુ છે, સત્ય છે. એને આપણે કઈ બદલાવી શકતા નથી. જ્યાં સુધી પત્ની મારી સાથે રહી, ખૂબ પ્રેમ કર્યો, જરૂરિયાતોનું ધ્યાન રાખ્યું બધું, પણ પછી એવું નહીં કે જતી રહી તો આપણે વિચલિત થઈ જાય ને આપણે એની પાછળ ટેન્શનમાં ગાંડા થઈ જાય અને આપણે મનુષ્ય જીવનનું ધ્યેય ભૂલી જાય. તો પ્રલય જેવી સ્થિતિ આવે તો પણ વ્યથિત ના થાય. એ કુંતી પુત્ર, તારે સમજી લેવું જોઈએ કે સર્વયોનિઓ આ ભૌતિક પ્રકૃતિમાં જન્મ દ્વારા શક્ય બનાવ્યા છે અને હું એમનો બીજ પ્રદાન કરનાર પિતા છું. મેં તમને વારંવાર આગળ પણ કહ્યું છે કે કૃષ્ણ આપણા બધાના પિતા છે. કહ્યું છે ને, આપણા પિતાજી કોણ? કૃષ્ણ. આપણે એના બધા પ્રેમાળ, આમ તો પ્રેમાળ તો ના કહેવાય, ભગોડા બાળકો છીએ. પ્રેમાળ તો પિતાજી છે, આપણે ભગોડા બાળકો છીએ. બરાબર. એટલે આ કૃષ્ણ એમ કે છે કે તાસામ બ્રહ્મ મહદ યોનિર અહમ બીજ પ્રદહ પિતા. હવે આમાં કઈ ના સમજાય એવું ખરું? અહમ બીજ પ્રદહ પિતા, કે ના આમાં કઈ પિતા કૃષ્ણ છે નથી, આવું કઈ છે? કેટલું ક્લિયર છે. કૃષ્ણ એમ કે છે કે અહમ બીજ પ્રદહ પિતા. પિતા હું છું તમારો બધાનો. બરાબર. તમારો બધાનો ઓરિજિનલી બાપ હું છું, તમે બધા મારી સંતાન છો. પિતા. આપણે બધા વસુદેવ કુટુંબકમનો પ્રચાર કરતા હોઈએ છીએ. બરાબર. હિન્દી ચીની ભાઈ ભાઈ, હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ. આજ સુધી થયું ક્યારે? જોઈ છે આપણે કોઈ દિવસ ભાઈ ભાઈ થઈ શક્યા? એકાબીજાના ગળા કાપવામાંથી આપણે ઊંચા નથી આવતા. થયા કોઈ દિવસ ભાઈ ભાઈ? ના થયા. શું કામ આવું થયું? તો કે ભાઈ એક જ વસ્તુ છે કે ભાઈ ભાઈ કોઈ વ્યક્તિ ક્યારે બને? બરાબર. હું તમને મારો ભાઈ કે હું તમને મારી બેન ક્યારે માનું? જ્યારે એક જ પિતા હોય ત્યારે. હું એવું માનું કે તમારા મારા પિતા જ બે ના એક છે. બરાબર. મારી આ કોન્શિયસનેસ લેવલ ઉપર હું જયારે આવું ને ત્યારે બરાબર હું એવું માનું કે ના, તમે મારા બેન છો, તમે મારા ભાઈ છો. બરાબર. અલ્ટિમેટલી આપણા બધાના પિતા એક છે. વસુદેવ કુટુંબકમ ત્યારે આવ્યા. શ્રીલ પ્રભુપાદજી અમેરિકા ગયા, હજારો અમેરિકન એમની સાથે આવી ગયા. શું કામ આવી ગયા? બરાબર. એનું બેકગ્રાઉન્ડ કેવું હતું ખબર છે? બધા અમેરિકનો ટોટલી નાસ્તિક, ટોટલી. બરાબર.
કૃષ્ણને કોઈ દિવસ એનું નામ જ નથી લીધું, રામ નહીં, કૃષ્ણને ઓળખે પણ નહીં, બરાબર, તરત જ એમની સાથે આવી ગયા. શું કામ? તો કે ભાઈ માનો કે ના માનો, અહમ બીજ પ્રદ પિતા, પિતા તો તમારો હું જ છું, બરાબર. આ તો તમે માયાના આવરણ ઉપર આવરણ ચડાવીને બેઠા છો, તમે મને ઓળખી નથી શકતા. આપણે ગઈકાલે કુંભના મેળા વાળી વાત કરી હતી, બરાબર, કે ભાઈ સાચું દાન શું છે, માનવ સેવા પ્રભુ સેવા નથી. આના ઉપર આપણે ચર્ચા કરી. આ શ્લોકની અંદર ખૂબ જ મહત્વનું છે, અહમ બીજ પ્રદ પિતા. ઘણા બધા એમ કે પિતા કઈ રીતના, અમે બે પતિ પત્ની છે ને બાળક અમારું છે, પિતા હું છું, આપણે એવું કહીએ. પણ તમે વિચાર કરી જુઓ કે આ જગતની અંદર એવા કેટલા પતિ પત્નીઓ છે કે જે સંતાન પ્રાપ્તિ માટે પ્રયત્ન કરે છે પણ સંતાન નથી. કેટલા છે? હું એમ કહું કે તમારા રિલેટિવમાં ઢગલા બંધ હશે. કારણ કે આજકાલ તો ઇનફર્ટિલિટીનો રેશિયો વધી રહ્યો છે, બરાબર. વ્યસનો વધતા જાય છે, મેન્ટલ કન્ડિશન બધાની ખરાબ છે, વ્યભિચાર વધતા જાય છે, શરીર એટલા મજબૂત હવે રહ્યા નથી, ખોરાક એટલો બધો ફર્ટિલાઇઝર ને દવા વાળો ખોરાક આવે છે, બરાબર. એના કારણે ઇનફર્ટિલિટી દિવસે ને દિવસે વધે છે. વંધ્યત્વ, ઇનફર્ટિલિટી એટલે સમજો ને, સંતાન ના થવું, એને ઇનફર્ટિલિટી કહેવાય, વંધ્યત્વ, બરાબર. તો આપણે એમ કહીએ કે ના ના, આ તો છે ને સ્ત્રી પુરુષનો સંયોગ થાય ને એટલે સંતાન થાય. તો તમને શું લાગે, આ બધા પ્રયત્ન નથી કરતા? જે લોકો વંધ્યત્વના શિકાર થયા છે એને પણ કામના છે ને બાળકની, લોકો પ્રયત્ન કરી રહ્યા છે પણ છતાં સંતાન નથી થતું. વાય? કારણ કે અહમ બીજ પ્રદ પિતા કૃષ્ણ છે. જ્યાં સુધી કૃષ્ણની કૃપા નથી થવાની ત્યાં સુધી એ શક્ય જ નથી કે એમાં આત્માનો પ્રવેશ થઈ શકે. વેરી ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. આપણે બધા યાદ રાખવું જોઈએ આ શ્લોકમાં કે આપણા બધાના પિતા એક છે. આપણે બધા કેવા વાળા બનાવીને બેઠા છીએ, વાળા, વાળા કહેવાય ને. હું જ્યાં સુધી રાજકોટમાં હોય ને, બરાબર, ત્યાં સુધી અમારું રાજકોટ, અમારું રાજકોટ. અથવા અહીંયા રાજકોટમાં હોય ને તો એમ કહું અમારો સમાજ, તો હું તો અમારો સમાજ, અમારો સમાજ, બરાબર. મારો સમાજ જેવો કોઈ નહીં. તમે બીજા જાતિના, બીજા સમાજના છો, બરાબર. તમે આ છો, તમે તે છો. રાજકોટની બહાર નીકળું અને જયારે આપણે મુંબઈ જઈએ, બરાબર, અને ત્યાં કોઈક રાજકોટિયન મળી જાય તો ઓહો, આપણા રાજકોટ વાળા છે, આ તો રાજકોટ વાળા. કોઈ ગુજરાતી મળી જાય તો, આપણે બહાર ક્યાંક ગયા હોય ને, આ તો ગુજરાતી છે, ગુજરાતી, બરાબર. અને પછી ભારત છોડીને ધારો કે કેનેડા, યુકે, યુએસએ ગયા હોય અને ત્યાં કોઈ જો ભારતીય મળી જાય તો, ગુજરાતી નહીં ભારતીય મળી જાય તો ઇન્ડિયન છે ભાઈ, આપણા વાળા છે, ઇન્ડિયન આપણા વાળા છે. પછી ત્યાં પૂછીએ કઈ જાતિ છે, કઈ જ્ઞાતિ છે, નહીં આપણા વાળા છે, ભારતીય છે, બરાબર. ત્યાં અડી મળીને રહેતા હોય. અહીંયા કે ના, અહીંયા હું પટેલ છું, હું બ્રાહ્મણ છું, ક્ષત્રિય છું, બરાબર. આવા આપણે વાળા બનાવીને બેઠા છે. હું ગોરો છું, હું કાળો છું, હું હિન્દુ છું, હું મુસ્લિમ છું, શીખ, ઈસાઈ છું. ત્યાં સુધી આપણને ખબર નહીં પડે બધાના પિતા અલ્ટિમેટલી એક છે. તમે ઇસ્કોનના મંદિરમાં, ખાસ તો વૃંદાવન અને ખાસ માયાપુર, તમે હમણાં જે યાત્રા છે, જો તમને સૌભાગ્ય પ્રાપ્ત થાય અને શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુની તમને કૃપા પ્રાપ્ત થાય, જો તમે જાઓ, તમે એક વખત માયાપુરના મંદિરમાં જજો ને, અને માયાપુર ગામમાં આજુબાજુ આટો મારજો, તમને ખબર પડશે આપણા કરતા ફોરેનરો ત્યાં વધારે વસે છે, બરાબર. અને મંદિરમાં અંદર જશો ને, તમને ખબર નહીં પડે કે ભાઈ આ કઈ જાતિનું છે. તમે ખાલી કલર ઉપરથી ઓળખી શકો કે ભાઈ આ ફોરેનર છે. બાકી તમને નહીં ખબર પડે કે આ બાંગ્લાદેશી છે, આ ભારતીય છે કે આ પાકિસ્તાની છે, ખબર જ નહીં પડે. બધા એક સાથે બેઠા છે, બધા કીર્તન કરી રહ્યા છે, હરે કૃષ્ણ, બધા સાથે પ્રસાદ લઈ રહ્યા છે. કોઈ જાતિ જ્ઞાતિનો કોઈ ભેદ જ નથી ત્યાં. જોયું તમે આપણા મંદિરોની અંદર બધાને વેલકમ છે. કોઈ પણ કાસ્ટ હોય, કોઈ પણ ધર્મ હોય, કોઈ પણ દેશ હોય, બધાને મોસ્ટ વેલકમ છે, બરાબર. શું કામ આવું થયું? શું કામ આપણે બધાને અપનાવી શક્યા? કારણ કે આપને ખબર પડી. શું ખબર પડી? કે અહમ બીજ પ્રદ પિતા. અરે બાપ તો બધાનો એક જ છે, બરાબર, પિતા એક જ છે, એટલે આપણે અપનાવી શકીએ છીએ. આ બહુ મહત્વનું છે. કૃષ્ણ ભાવનામૃત આપવું એનાથી મોટું દેશ સેવા બીજી કઈ નથી. ઘણા બધા એમ કે ને કે ઇસ્કોન વાળા શું દેશ સેવા કરે? આનાથી મોટી દેશ સેવા કઈ છે? આનાથી મોટી માનવ સેવા કઈ છે? કૃષ્ણ ભાવનામૃતમાં કોઈ આવે તો બધી ખરાબ કુટેવો છૂટી જાય. આનાથી મોટી દેશ સેવા કઈ છે? બરાબર. તો આપણે ભગવાન દ્વારા વિકસિત અને સર્જાયેલા છે. ભૌતિક પ્રકૃતિ 3 ગુણોની બનેલી છે. હવે ભગવાન ભૌતિક પ્રકૃતિમાં આગળ વધી રહ્યા છે. 3 ગુણોની બનેલી છે. કયા કયા? સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. સનાતન જીવ છે પ્રકૃતિના કોન્ટેક્ટમાં. હા, સનાતન જીવ છે. જીવ કેવો છે? સનાતન. આત્મા કેવી છે? સનાતન. પણ પ્રકૃતિના કોન્ટેક્ટમાં આવી ગયો ને એટલે ગુણોથી બધ થઈ ગયું, બરાબર છે. સેમ વસ્તુ છે. જયારે તમે અહીંથી અમેરિકા જાઓ છો, એ બધા ફોરેનર્સ માતાજીઓ છે, ફોરેનર પ્રભુજી છે, ખબર હશે. જેવા તમે અમેરિકા જાઓ ને, બરાબર, જ્યાં એરપોર્ટ ઉપર ઉતરો એટલે તરત ત્યાંના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન ચાલુ થઈ જાય છે. તમે એમ કહો હું નહીં માનું તો ચાલશે? તમારા માટે કઈ સ્પેશિયલ પ્રોવિઝન આપે છે કોઈ ગવર્મેન્ટ એક દેશને? કે ના ના ભાઈ, તમે તમારે ભારતમાંથી આવ્યા છો ને, ભારત દેશના કાયદા ચાલશે? ચાલે?
અમેરિકન ભારતમાં આવે તો અહીં ભારતનો કાયદો લાગુ પડે ને, અહીંયા જે કઈ ફાઇન લાગતો હોય એ પ્રમાણે ફાઇન લાગે. તો તમે જ્યાં જાઓ બદ્ધ તો થવું પડે, બરાબર. એમ આપણે ભૌતિક જગતમાં જન્મ લીધો તો આપણને આયના બંધારણથી આપણે બદ્ધ થયા. અને આ શેના માટે હોય? તમે એમ કહો, તમને એમ થાય કે આવું શું કામ કર્યું હશે, આ માયાદેવીના કર્મરાશિ ના કર્યું હોત તો શેના માટે હોય? કોઈ પણ દેશનું બંધારણ શેના માટે હોય મને કહો? નિયમો શેના માટે છે કોઈ પણ દેશની અંદર? શેના માટે છે? બોલો બોલો. વ્યવસ્થા જળવાય, બરાબર. સજ્જન પુરુષો શાંતિથી જીવી શકે, દુરાચારીઓ ને પનિશમેન્ટ મળે, આના માટે જ છે ને, બરાબર. તમે વિચાર કરો કે ના દેશમાં બંધારણ હોય કોઈ દિવસ બધાને જેલમાં નાખવાના, ફાંસી આપવાની, કઈ આવું કોઈ દિવસ હોતા હશે? કઈ ન હોય. હવે સરકાર એમ કહી દે કે ના જાઓ, કોઈ આઈપીસી કાંઈ નહીં, મોજ કરો. તમને ખબર છે કે આપણે જીવી શકીએ? બરાબર. આપણી ભોગવવાની એટલી બધી કામના છે ને, વાત ના પૂછો. આપણે બધું ભોગવવું છે. આપણે બીજાનું ધન, સંપત્તિ, પૈસા, રૂપિયા, ઘર, મકાન, સ્ત્રી, કોઈકની બેન, કોઈકની દીકરીઓ, બધું ભોગવવું છે ભાઈ. આ તો બંધારણ છે ને ઉપર, કાયદો છે. એટલે આપણે કાયદામાં છીએ એટલે આપણે ફાયદામાં છીએ. સેમ આ કર્મના સિદ્ધાંત છે ને, ધીસ ઇઝ કાયદો. અહીંયા આપણે ભોગવવા માટે આવ્યા ને. તમને બધાને પ્રશ્ન થાય કે આવો કર્મનો સિદ્ધાંત ના રાખ્યા હોત તો, આવી 84 લાખ યોનિઓ ના રાખી હોત તો, ડાયરેક્ટ ધામમાં લઈ ગયા હોત તો. પણ આપણે આવ્યા શું કામ? ભોગવા. તમે લોકો અમેરિકા, કેનેડા શું કામ જાઓ છો? કે ભાઈ વધારે અમારી લાઈફસ્ટાઈલ સુધરે, વધારે અમે ત્યાં જઈને પૈસા કમાઈ શકીએ, લાઈફસ્ટાઈલ સુધરે. શું કામ ગયા? ભોગવા. ભોગવવાની લિમિટ છે, કોઈ મર્યાદા છે? ત્યાં જઈને કોઈ તમારા ઉપર કાયદો નહીં હોય તો તમારે તો પ્રેસિડેન્ટ નો મહેલ ભોગવવો છે. તમે બીજે દિવસે ત્યાં લાકડી લઈને બેસી જશો, આ મહેલ મારો છે, ખાલી કરો, બરાબર. તમારી પત્ની મારી છે, છોડી દો, બરાબર. તમે બળવાનો હોય તો એને પહોંચી જાઓ અને તમે તેને કિડનેપ કરીને લઈ આવશો. ભોગવવાના કોઈ નિયમો છે? બરાબર. લિમિટ છે આપણી? નહીં. એટલા માટે શું જરૂર પડે? બંધારણ, કાયદો. એટલા માટે પ્રકૃતિના 3 ગુણો દ્વારા આપણે બદ્ધ થઈએ છીએ અને એ બદ્ધ માંથી આપણે બહાર નીકળવું છે. અલ્ટિમેટલી બધા જ બંધારણ અને કાયદામાંથી બહાર નીકળીને ક્યાં જવું છે? ગોલોક વૃંદાવન ધામ, બરાબર. પરમ પિતા પાસે આપણે, હે નિષ્પાપ. હવે ભગવાન 3 ગુણોના અલગ અલગ લક્ષણોની વાત કરે છે. સત્વગુણ કેવો છે? તો કે બીજા ગુણ કરતા સારો સત્વગુણ, બરાબર. પ્રકાશ આપનારો છે. પ્રકાશ એટલે જ્ઞાન આપનારો છે. પ્રકાશનો મતલબ છે મનુષ્યને સર્વ પાપ કર્મમાંથી મુક્ત કરે. સત્વગુણમાં કોઈ વ્યક્તિ હોય એટલે પાપ કર્મ બંધ કરી દે. જે મનુષ્યમાં આ ગુણ અવસ્થિત, જે મનુષ્ય આ ગુણમાં અવસ્થિત હોય, આ પ્રોબ્લેમ તો આમાંય છે. સત્વગુણમાં કોઈ હોય, જો આપણે આ અધ્યાય શરૂઆત કરતા પહેલા મેં તમને બીજા અધ્યાયના 45માં શ્લોકમાં હું તમને લઈ ગયો. શું કામ લઈ ગયો? તો કે ત્યાં ભગવાને કીધું કે 3 ગુણો જે છે, પ્રોબ્લેમ ત્રણેયમાં છે અર્જુન. વેદોમાં 3 ગુણોનું વર્ણન છે, પ્રોબ્લેમ એમાં પણ છે. એટલે નારદજી વેદવ્યાસજીને ઠપકો આપે છે કે વેદવ્યાસજી, તમે વેદોમાં શું આપ્યું? ઓલરેડી માણસો ભોગવવા માટે ટેવાયેલા હતા અને તમે એને વધારે ભોગમાં લગાડી દીધા કે આવો યજ્ઞ કરશો, આ પ્રાપ્ત થશે, આવા મંત્ર ભણશો, આ પ્રાપ્ત થશે. તો ઓલરેડી તો ભોગોમાં હતા. અહીંથી બહાર કાઢવાનો રસ્તો તમે ક્યાં આપ્યો? નારદજી ખીજાય છે વેદવ્યાસજીને, બરાબર. ત્યારે નારદજી એને કહે છે તમે ભગવાનના નામ, ગુણ, રૂપ, લીલા આપો કે આને આમાંથી બહાર કાઢવાના છે. જે ભગવાન બીજા અધ્યાયમાં 45માં શ્લોકમાં કીધું, ત્રૈગુણ્યા વિષ્યા વેદા નેસ્ત્રૈગુણ્યો ભવા અર્જુન. અર્જુન, 3 ગુણની ઉપર જઈને કઈ પણ કાર્ય કરવાનું છે. જો 14મો અધ્યાય તમને નહીં સમજાય તો તમને 17મો નહીં સમજાય, તમને 18મો નહીં સમજાય. કારણ કે આગળ જે કઈ પ્રકાર આવશે એ ખાવાના, ફૂડના પ્રકાર હોય, તપના પ્રકાર હોય, બુદ્ધિના પ્રકાર હોય, યજ્ઞના પ્રકાર હોય, દાનના પ્રકાર હોય. આ 3 ને અનુલક્ષીને આવશે. 3 ને અનુલક્ષીને આપણે સમજીશું, પણ કરવાનું છે એકેય નહીં. સત્વગુણમાં નહીં, રજોગુણમાં નહીં, તમોગુણમાં નહીં. કરવાનું ક્યાં? ગુણાતીત અવસ્થામાં જઈને. આ સમજશું તો જ તમને આ 3 ચેપ્ટર સમજાવવાના છે. એટલે ખૂબ ધ્યાનપૂર્વક સાંભળવાની કોશિશ કરજો. ના સમજાય તો આપણે છેલ્લે ક્વેશ્ચન આન્સર સેશન પણ રાખીએ છીએ. તો ભગવાન કહે છે કે ભાઈ સત્વગુણ સારો છે, માણસ પાપ કરતો તો બંધ થઈ જાય છે. પણ અર્જુન, પ્રોબ્લેમ એ છે કે સુખ અને જ્ઞાનના ભાવથી આમાંય બંધન છે. સત્વગુણમાં માણસ બહુ સુખી થઈ જાય, પાપ કર્મ કાંઈ ના હોય, મેન્ટલ કન્ડિશન પણ બહુ સારી હોય, પણ ભક્તિ ના હોય. તમે ઘણા આવા માણસો સમાજમાં જોયા હશે, ખૂબ સારા, બરાબર. કોઈ ખરાબ શબ્દ નહીં, કોઈ વ્યસનો નહીં, પહેરવેશ પણ ખૂબ સારો, બધા પ્રત્યે સંભાવ રાખે, બરાબર. દાન પુણ્ય બધું કરે. કૃષ્ણ નથી એની અંદર, એટલે એ છે ને સુખથી બંધાઈ ગયું. તમે એને કહો ને ભક્તિમાં આવો ને ભગવદ ગીતાના ક્લાસમાં, અરે ભાઈ અમારી પાસે એ બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠવું અને જો અમે બહુ સુખી છીએ. મારો એક છોકરો અમેરિકા છે, એક છોકરી કેનેડા છે,
જમાયા કરે છે, દીકરા છે, 2 લંડન છે, બહુ અહીંયા 4-5 મકાન છે, ભાડે દીધા છે, ખૂબ પૈસા આવે છે ને અમે તો સુખી છીએ. એટલે આ બધી વસ્તુ અમારા ભાઈ ધર્મમાં ને એ બધું જાણીને અમારે કઈ પડવું નથી. સુખ સંગે સુખથી બંધાઈ ગયા એ લોકો. સત્વગુણમાં છે છતાં સુખથી બંધાઈ ગયા. બીજું જ્ઞાનથી બંધાઈ જાય. આવા લોકો ઘણી વાર જ્ઞાની ખૂબ હોય, કારણ કે પાપ કર્મ નથી કરતા. બરાબર. અમુક ધારો કે તત્વચિંતકો છે, અમુક સાયન્ટિસ્ટો છે, બરાબર, ફિલોસોફર છે. અમુક સાયન્ટિસ્ટો એવા પણ છે કે જે કોઈનું ખરાબ કરવામાં માનતા નથી. બધું બરાબર, પણ એને તમે એમ કહો કે ભગવાન છે, તો કે ના ના, ભગવાન જેવું કાંઈ ન હોય, અમે કરીએ ને એ જ બધું છે, ભગવાન કાંઈ ન હોય. જોઈએ તમે કોઈ દિવસ ભગવાન? જ્ઞાન, સુખ સંગે જ્ઞાન સંગે, આમાં છે ને જ્ઞાનથી બંધાય છે. એટલે સત્વગુણમાં પણ પ્રોબ્લેમ તો છે. બરાબર. હવે રજોગુણમાંની વાત કરીએ, રજોગુણની. તો ભાઈ રજોગુણની ઉત્પત્તિ કઈ રીતના થાય? તો કે ભાઈ અમર્યાદિત ઈચ્છાઓ. મારે તો માઉન્ટ એવરેસ્ટ ચડવો છે, બિલ ગેટ્સ કરતા પણ વધારે પૈસા જોઈએ, હું તો મારે તો ખૂબ બ્યુટીફુલ, હું તો બરાબર ને બરાબર, મારી ખ્યાતિ અને મારી શક્તિ વાત જવા દો. મારે 100 વર્ષ જેવું છે, મારે 150 વર્ષ જેવું છે. તમને યાદ આવે છે માઇકલ જેક્સન? માઇકલ જેક્સન, બરાબર. ખાસ તો જે લોકોનો જન્મ બિફોર 90 થયો હોય એ લોકોને માઇકલ જેક્સન ખબર હોય, કારણ કે માઇકલ જેક્સનના જે સોંગ્સ ને એ બધા 90માં ખૂબ ફેમસ હતા. બરાબર. પોપ સ્ટાર માઇકલ જેક્સન. હવે માઇકલ જેક્સનને તમને ખ્યાલ છે કે એને તો પોતાની સ્કિન બ્લેક હતી, એને સર્જરી કરાવી, પોતે વ્હાઈટ બની ગયા, ગોરા બન્યા. બરાબર. પછી એના માતા પિતા બ્લેક હતા. બરાબર. તો એને ગોરા માતા પિતાને ભાડે લીધા, કારણ કે હવે બ્લેક સાથે સંબંધ પણ નહીં. બ્લેક માતા પિતાને છોડીને ગોરા માતા પિતાને ભાડે રાખ્યા કરે. બરાબર. પછી તો કે હવે આપણે તો મૃત્યુ ઉપર વિજય મેળવવાનો છે. 3 ડઝન ડોક્ટરની ટીમ રાખેલી હતી. બરાબર. ઇવન માઇકલ જેક્સનનું જે ફૂડ છે માઇકલ જેક્સન સુધી પહોંચે એની પહેલા એનું લેબોરેટરીમાં ટેસ્ટ થતો. તમે માઇકલ જેક્સનના જૂના સોંગ જોઈ લો. માઇકલ જેક્સન કોઈ દિવસ એના હાથ ખુલ્લા ના હોય. બરાબર. એને વ્હાઈટ કલરના ગ્લોવ્સ પહેરેલા હોય, કોઈ પણ હાથ મિલાવતા નહીં. બહુ કમ્પલસરી હોય તો જાડુ ગ્લોવ્સ પહેરેલો હોય, ગ્લોવ્સથી, અને પછી તો ગ્લોવ્સ છે ડિસ્પોઝ કરે. ડોક્ટરો સતત એક એક પલ્સ નું ધ્યાન ડોક્ટરો રાખતા હતા. અને એવા એવા ડોનરો એને ઉભા કરેલા હતા માઇકલ જેક્સને. કિડની ખરાબ થાય તો કિડની, લીવર ખરાબ થાય તો લીવર, અરે આંખની જરૂર પડે તો આંખ, જેની જરૂર પડે એની બધા એના માટે રેડી હતા. બરાબર. દેવા માટે. પણ છતાં તમને ખબર છે નાની ઉંમરે માઇકલ જેક્સન ડેથ થઈ ગઈ. આજુબાજુમાં ડોક્ટરની ટીમ ઉભી છે, કોઈ હાથમાં હાથ ધરીને કોઈનાથી કઈ થતું નથી, કોઈનાથી કઈ નથી થતું. પ્લાસ્ટિક સર્જરીના કારણે જે પેઇન કિલર લેવા પડતા હતા, ડોક્ટરો એના પોસ્ટમોર્ટમમાં કહે છે કે એના આખા શરીરનું એક પણ હાડકું એવું નથી જે બ્રેક નહોતું થયેલું, અને આખા શરીરમાં અસંખ્ય એની બધી વેન છે પંક્ચર થઈ ગઈ હતી. આને કહેવાય અમર્યાદિત ઈચ્છાઓ. ભોગવવાની ઈચ્છાઓ શું શું ના કરાવી શકે. તૃષ્ણા, સંતોષ જ ના થાય. આપણી ઈચ્છાઓ કેવી છે? મેં તમને હમણાં વાત કરી ને કે શું કામ બંધારણ જોઈએ, શું કામ કર્મના સિદ્ધાંત જોઈએ, કર્મનો નિયમ શું કામ આપણને આપ્યો, શું કામ ઉપરની નીચેની યોની આપી? કારણ કે આપણી તૃષ્ણા. તૃષ્ણાને શું કહેવાય? તૃષ્ણા તો કે ભાઈ ગમે એટલી ઈચ્છા હોય પૂરી જ ના થાય. તૃષ્ણાને ઉપનિષદમાં તળિયા વગરના લોટા સાથે સરખાયું છે. તળિયા વગરનો લોટો હોય એમ આખો સમુદ્રને પસાર કરી દો તો લોટો ભરાય? ભરાય લોટો? આપણી ઈચ્છા એવી છે. આજુબાજુમાં નજર કરી લો, તમે પોતે પણ વિચાર કરી લો. જે લોકોનો જન્મ ગામડામાં થયો છે ને એને એવું છે કે સિટીમાં જન્મ થયો હોત તો સારું હતું. જે લોકો નાના સિટીમાં રહે છે ને એને એમ થાય કે મુંબઈ, કોલકાતા, બેંગ્લોર મેટ્રો સિટીમાં હોત ને તે લોકો ત્યાં કેવી મજા કરે છે, ખૂબ આનંદ આવે. જે લોકો બેંગ્લોર, મુંબઈ મેટ્રો સિટીમાં છે ને એને એમ થાય કે કેનેડા, અમેરિકા, યુકે, લંડનમાં હોત તો કેવી મજા આવે. ત્યાં ગયા પછી પણ કામનાઓ પૂરી નથી થતી. ત્યાં ગયા પછી કે લંડનનો મોંઘામાં મોંઘો મહેલ મારી પાસે હોય તો કેટલું સારું, મારી પાસે સ્ત્રી હોય તો કેટલું સારું, મારી પાસે આ હોય તો કેટલું સારું. કેટલી અસીમિત ઈચ્છાઓ કોઈ દી પૂરી નથી થતી. અને આના કારણે છે ને વ્યક્તિ સકામ કર્મથી બંધાઈ જાય. સકામ કર્મ એટલે જેની અંદર ઈચ્છાઓ જોડાયેલી છે, સારા કર્મ. માણસ આ મેળવવા માટે કઈ ને કઈ દાન કરશે, પુણ્ય કરશે, એવા કર્મ કરશે, ને આમાં પણ બંધન છે. આપણે જોયું તું 3જા અધ્યાયમાં કર્મના મુખ્ય 4 પ્રકાર: સકામ કર્મ, નિષ્કામ કર્મ, વિકર્મ અને અકર્મ. તમને બધાને ખબર હશે કે આમાં એકમાત્ર વિકર્મ છે ને એનું બંધન નથી થતું. સાચું ને? વિકર્મનું બંધન નથી. બોલો. અકર્મ બંધન નથી કરતું. વિકર્મ એટલે તો ખરાબ કર્મ.
જાગો તો છો ને? મેં કીધું જોઈ લઉં, નીંદર તો નથી આવી. રવિવારની સવાર છે, મેં કીધું મોડું ઉઠવાનું કદાચ હોય તો જાગો તો છો ને બધા? વાંધો નહીં, એટલે પૂછી લઉં. અકર્મ બાકી બધું બાંધે છે. સકામ કર્મ બાંધે છે, નિષ્કામ કર્મ બાંધે છે, ને વિકર્મ તો પાપની યોનિમાં ધકેલે, નર્ક યોનિમાં ધકેલે છે આપણને. એકમાત્ર એવું છે અકર્મ કે જેનું આપણને બંધન થતું નથી. બરાબર. તો અહીંયા પણ બંધન છે, સકામ કર્મનું બંધન છે. હવે આગળ તમો ગુણ. તો હે ભરતપુત્ર, તું જાણી લે ને કે અજ્ઞાનથી ઉત્પન્ન થાય છે. એક તો તમો ગુણમાં અજ્ઞાન છે, બરાબર, અને સર્વ દેહધારી જીવનો મોહ છે. આ ગુણમાં જે કોઈ હોય, તમો ગુણમાં શું કે, બરાબર, ઉન્માદ, આળસ, નિંદ્રા. હવે આજ તો સન્ડે છે, આજ રવિવાર છે ને આજ રજા છે. મને કોઈ 11 વાગ્યા પહેલા મને ઉઠાડતા નહીં. ખરેખર આજ રવિવાર છે. આજ પાર્ટિસિપન્ટની સંખ્યા કેટલી? 64. રોજે તો 80-85 પાર્ટિસિપન્ટ હોય છે. ઇવન જપ કરીએ તો જપમાં પણ 77 પાર્ટિસિપન્ટ ગઈકાલે હતા. તો બાકીના વિરલાઓ ક્યાં ગયા? બાકીના 20 વિરલાઓ ક્યાં છે અત્યારે? આજે રવિવાર છે, બરાબર ને? આજે તો ડિસ્ટર્બન્સ ના જોઈએ. હું શાંતિથી મોડો ઉઠીશ, મને કોઈ ડિસ્ટર્બ નહીં કરતા. મજા આવી ગઈ સુવાની. સીધો બપોરે 12 વાગે જમવા ટાઈમે ઉઠીશ. છે ને આવા ઘર ઘણા વિરલાઓ, બરાબર. એમાં આપણે પણ એવું નથી, કૃષ્ણ ભાવના વ્રતમાં આપણે પણ નહોતા, બરાબર. ત્યારે આપણી હાલત આજ રવિવારે 11 વાગે ઉઠવું, શનિવારે રાત્રે 3 વાગે શું. આ તમો ગુણના લક્ષણ છે. આળસ, નિંદ્રા, ઉન્માદ, બરાબર. અને આમાંથી છે ને પછી આગળ ઉડતા પંજાબ, વ્યસનો, નશો, બરાબર. પંજાબનું તો નામ બદનામ છે, બાકી કઈ ગુજરાત કે કોઈ પણ રાજ્ય એમાંથી બાકા જ નથી. તમે મને એક રાજ્ય એવું બતાવું કે ડ્રગ્સ ના મળતી હોય, બરાબર. એક પણ રાજ્ય એવું નથી જ્યાં ડ્રગ્સ નથી. તમો ગુણ, ઘોર તમો ગુણમાં આ સતોગુણ, રજોગુણ, તમોગુણના લક્ષણો અને એની ગતિ જાણવી બહુ જ મહત્વની છે. આગળ જોઈશું કે ભરતપુત્ર, સત્વગુણ સુખથી બાંધે. ભગવાન નાનું રિવિઝન કરાવે છે, જોવો તમને, કારણ કે ચેપ્ટર બહુ મહત્વનું છે ને 2 વાર રિવિઝન આવશે, બરાબર. કે ભાઈ સત્વગુણ સુખથી બાંધે, રજોગુણ સકામ કર્મથી, તમોગુણ જ્ઞાનને ઢાંકીને પ્રમાદથી. આપણે આગળ ભણી ગયા. મતલબ ત્રણેય સાંકળ છે. સત્વગુણ છે એ સોનાની સાંકળ, રજોગુણ છે ચાંદીની સાંકળ, અને તમોગુણ છે લોખંડની સાંકળ. સાંકળ તો સાંકળ જ છે ને ભાઈ. કોઈ જેલમાં પૂરીને તમને એમ કે ના ના તમને સોનાની સાંકળથી બાંધશું, આપણે એમ કે ના ના એ મજા આવશે ભાઈ, લોખંડની નહોતી ને સોનાની બાંધજો, મજા આવશે. મજા આવે, બરાબર. અજ્ઞાની માણસ એમ કે ના ના સત્વગુણ સોનાની સાંકળ હોય તો સારું હો ભાઈ. અજ્ઞાની માણસ, જેને જ્ઞાન નથી, જે જાણે છે કે સત્વગુણ બાંધે, રજોગુણ બાંધે, તમોગુણ પણ બાંધે છે, તો એ આ ત્રણેય સાંકળો તોડવાનો પ્રયત્ન કરે, નીકળવાનો પ્રયત્ન કરે ભગવાનની કૃપા દ્વારા. એ ભરતપુત્ર, હવે થાય એવું કે ભાઈ શું આ સત્વગુણ, રજોગુણ, તમોગુણ છે એ બધામાં એક સરખો ને બેલેન્સ પેટર્નમાં જશે? કે કોઈક સત્વગુણ છે 50% હોય તો 50%, રજોગુણ હંમેશા 10% ને તમોગુણ 40%, આવું હોય છે? આવું નથી. ભગવાન શું કહે છે કે ક્યારેક એવું થાય ને કે સત્વગુણ છે હાવી થઈ જાય કોના ઉપર? રજોગુણ, તમોગુણ ઉપર. જો તમોગુણ છે નિકૃષ્ટ છે, સૌથી ખરાબ. રજોગુણ છે એ મીડિયમ છે. રજોગુણમાં આપણે મોટા ભાગના રજોગુણ તમોગુણમાં આવીએ. રજોગુણમાં ખૂબ જ ઈચ્છાઓ છે. હું આટલા પૈસા કમાઈ લઈશ તો સુખી થઈ જઈશ, મારી પાસે અત્યારે 100 વારનું મકાન છે, 200 વારનો બંગલો બનાવીશ તો સુખી થઈ જઈશ, મારી પાસે ક્રેટા છે તો મારી પાસે જો BMW હશે તો હું સુખી થઈ જઈશ, મર્સિડીસ હશે તો હું સુખી થઈ જઈશ, મારો દીકરો કેનેડા જતો રહેશે તો અમે સુખી થઈ જશું. આ રજોગુણ છે. તો મોસ્ટલી આપણે બધા શેમાં જીવન જીવી રહ્યા છીએ? રજોગુણ, તમોગુણમાં. સત્વગુણમાં તો આપણે ક્યારેક જીવીએ છીએ. ક્યારે જીવીએ ખબર? સત્વગુણની અંદર જયારે આપણે ટેમ્પલમાં હોય ને મંદિરમાં હોય ને ત્યારે આપણે સત્વગુણમાં છીએ. જયારે આપણે ક્લાસમાં છીએ ને ત્યારે આપણે સત્વગુણમાં છીએ. જયારે આપણે જપ ચેન્ટિંગ કરીએ છીએ ને ત્યારે સત્વગુણમાં. જેવું ચેન્ટિંગ ક્લાસ ટેમ્પલની બહાર નીકળી ગયા ને એટલે રજોગુણ સવાર થઈ જાય છે, બરાબર. તો રજોગુણ ક્યારેક વધી જાય, સત્વગુણ તમોગુણને પરાસ કરી દે. તમોગુણ ક્યારેક વધી જાય અને સત્વગુણ રજોગુણને પરાસ કરે. તો આની વચ્ચે સતત સ્પર્ધા ચાલે છે. અને આ સ્પર્ધામાં, બરાબર, આખી જિંદગી, બરાબર, જે આગળ રહેશે, બરાબર, મોસ્ટલી જે આગળ રહેશે આપણા જીવનમાં, તમે અત્યારે ખાલી આંખો બંધ કરીને વિચાર કરી લો કે આજ સુધી કયો ગુણ આગળ રહ્યો છે. અને હજી હું તમને બીજું એક આની પરીક્ષા કહું કે કોઈ વ્યક્તિ સત્વગુણ, રજોગુણ કે તમોગુણમાં છે ને કેમ ઓળખી શકાય? તમને ખબર છે ને એક્ઝામ કઈ રીતના થઈ શકે? વ્યક્તિની ટેસ્ટ કઈ રીતના થઈ શકે? બોલો. આની પહેલાના ક્લાસમાં આપણે આ ચર્ચા કરેલી છે. કેમ ઓળખી શકાય? તમે તમારી જાતને, આપણે બીજાને ઓળખવા જવું નથી, આપણે આપણી જાતને ઓળખવી છે. આપણે જ્યારે એકલા હોઈએ ને ત્યારે જોવાનું શું કરીએ છીએ, ત્યારે ખબર પડે. અરે નીતુજી, દર્શનાજી, યાદ છે તમને જૂના ક્લાસ આપણા? તો કઈ રીતના ઓળખીએ? તમે જયારે એકલા હોય ને, આજુબાજુમાં કોઈ નથી, કમ્પ્લીટ એકાંત છે,
અને ત્યારે તમે શું કરો છો ને આના ઉપર તમને ખબર પડી જાય તમે કયા ગુણમાં છો. તમારા હાથમાં મોબાઈલ છે, તમારા હાથમાં માળા છે, તમારા હાથમાં ભગવદ્ ગીતા છે. મોબાઈલ છે તો તમે એમાં શું કરી રહ્યા છો? ક્લાસ સાંભળી રહ્યા છો. બાકી તમને ખબર છે મોબાઈલમાં શું શું આવી શકે છે. અને આપણે જે જે ઈચ્છા કરીએ એ બધું મોબાઈલ ની અંદર અત્યારે આપણે જોઈ શકીએ છીએ. એમાં કોઈ વસ્તુ બાકી નથી. બરાબર. આના ઉપરથી આપણે ખબર પડી જાય કે આપણે કયા ગુણમાં છીએ. મેં તમને એક ઓલો વિડીયો મારા સ્ટેટસમાં મેં કહ્યું હતું કે મૂક્યો છે. વૃંદાવનના એક મહારાજ છે, એ શ્રી પ્રભુપાદજીની બરાબર મહિમા ગાઈ રહ્યા છે, કહી રહ્યા છે. પ્રભુપાદે કેવી શ્રદ્ધા આપી છે કે એક ફોરેનર એક વ્યક્તિ છે બરાબર, એ વ્રજની પરિક્રમા કરે છે ને ગરમ ધગધગતી જે રેતી છે એમાં ઉત્તરી વસ્ત્ર નથી પહેરેલું અને દંડવત પ્રણામ કરી રહ્યા છે. બરાબર. તો એ મહારાજ છે વૃંદાવનના પૂજ્ય સંત છે, પ્રભુપાદના વખાણ કરી રહ્યા છે, મહિમા ગાઈ રહ્યા છે કે આ પ્રભુપાદ પરમ શ્રદ્ધેય પ્રભુપાદે કે આવી શ્રદ્ધા કે જગાવી દીધી છે. હવે એ વ્યક્તિ દંડવત કરતો હતો ને ખુલ્લા શરીરમાં ગરમ ધગધગતી રેતીમાં, તો એ મહારાજ પોતે એમ કે છે કે આજુબાજુ કોઈ નહોતું. એવું નહોતું કે વ્યક્તિ દેખાવ કરતો હતો. એ કે કોઈ હતું નહીં. કે જે રેતી ઉપર અમે ખુલ્લા પગે અમે ચાલવા સમર્થ નહોતા, પગ અમારા બળતા હતા, અને એ રેતીમાં એ વ્યક્તિ દંડવત પ્રણામ કરી રહ્યો હતો. આ શ્રદ્ધા આપને પ્રભુપાદે આપી છે. અને આને કહેવાય શુદ્ધ સત્વમાં. અહીંયા સત્વ ગુણ પણ નથી, કારણ કે દંડવત પ્રણામ કરે છે અને કોને કરે છે તો કે ભાઈ મદન મોહનજીને, કૃષ્ણ ભક્ત છે. ધેટ ઇઝ ધ ગુણાતીત અવસ્થામાં ભગવાન ભક્તો આપણને લઈ ગયા. કોણ લઈ જાય ગુણાતીત અવસ્થામાં? જે પોતે ગુણાતીત અવસ્થામાં હોય. એ પોતે કરોડપતિ હોય તો એ બીજાને કરોડપતિ બનાવી શકે ને. હું પોતે કરોડપતિ હોય તો હું તમને હેલ્પ કરીને મારી પાસે 2, 4, 5 કરોડ હોય તો 2 કરોડ તમને આપું. બરાબર. પણ હું પોતે હવે બીજા પાસે લોન આપતા ચાલતા હોય મારા, અને હું તમને એમ કહું હું તમને કરોડપતિ બનાવી દઈશ, કઈ રીતના બનાવું? બરાબર ને. પોતે જે હોય બીજાને. તો શીલ પ્રભુપાદજી ગુણાતીત અવસ્થામાં હતા તો એને કેટલાય ભક્તોને ગુણાતીત અવસ્થામાં લઈ જઈ ભગવત ધામ પ્રાપ્ત કરાવ્યું. તો આ ગુણો સતત છે, સ્પર્ધા ચાલી રહી છે. ભગવાન કે છે જયારે શરીર સર્વે દ્વાર આપણે જોયા તો 9 દ્વાર છે આપણા શરીરમાં, એ જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત થાય ને ત્યારે સત્વગુણ વ્યક્ત થવાનો અનુભવ કરી શકાય છે. સત્વગુણમાં કોઈ વ્યક્તિ હોય ને તો 9 દ્વાર છે જ્ઞાનથી પ્રકાશિત થાય. તપ, સ્વાધ્યાય, સાધના, આ બધું જયારે કરે છે, સાધુ, શાસ્ત્ર અને સાધના, આ 3 વસ્તુ જયારે જીવનમાં હોય ત્યારે 9 દ્વાર છે જ્ઞાન. હવે ફરીથી ભગવાન આમ તો રિવિઝન જેવું કરાવે, તમે ફરીથી જોશો ને તો એ ફરીથી હવે રજોગુણના લક્ષણ આવ્યા. એટલે થોડુંક ભગવાન ડિટેલમાં જઈને કહે છે કે રજોગુણી હોય ને કેવા હોય? અત્યંત આસક્તિ હોય, સકામ કર્મ, ઉગ્ર ઉદ્યમ કરે. ઉગ્ર ઉદ્યમ એટલે શું? તો કે ભાઈ મારી ઈચ્છા પૂરી થઈ જશે ને હું 12 કલાક નહીં, હું છે ને 18 કલાક કામ કરવા તૈયાર છું. કરે છે ને ઘણા બધા સવારના 6 વાગ્યાથી પણ રાતના 11 વાગ્યા સુધી ઓફિસમાં પડ્યા હોય છે. ઉગ્ર ઉદ્યમ કરે છે. ને ખબર નથી મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય આ નથી, ખ્યાલ નથી. ઉગ્ર ઉદ્યમ, અનિયંત્રિત ઈચ્છાઓ, હમણાં આપણે વાત થઈ માઇકલ જેક્સન નું એક્ઝામ્પલ લીધું, લાલસા, ભોગવવાની કોઈ લિમિટ નથી. આ બધા રજોગુણના લક્ષણ છે. તમોગુણમાં અંધકાર. શેનો અંધકાર? અજ્ઞાનનો અંધકાર, જડતા. તમે એને સમજાવો તમોગુણીને, સમજવા તૈયાર નથી. જડ છે. ઉન્માદ, એનું વર્તન કેવું છે? એનું વર્તન છે એ સ્વચ્છંદી છે. એને મનમાં આવે કરવાનું. જે ગાંડો હોય ને, ગાંડાને જે કરવું એ જ કરે. ઉન્માદી એને જ કહેવાય. મનમાં આવે ને જે કરવું હોય કરે, એમાં કઈ ફરક ના પડી શકે. બરાબર. તો આ બધા કેવા છે લક્ષણો? ઘોર તમોગુણના છે. ઘોર તમોગુણના લક્ષણો છે. અને આગળ હવે ભગવાન આ સત્વગુણ, રજોગુણ, તમોગુણના લક્ષણો તમને ખ્યાલ આવી ગયા ને? હવે ગતિ ક્યાં થશે? કોઈ વ્યક્તિ સત્વગુણની પ્રેક્ટિસ કરે ક્યાં જશે? રજોગુણની પ્રેક્ટિસ કરે ક્યાં જશે? તમોગુણની પ્રેક્ટિસ કરે ક્યાં જશે? બરાબર. ખૂબ જ મહત્વનું છે. હું તમને ફરીથી કહું, આ કૃષ્ણ કોન્શિયસ મુવમેન્ટ છે, ખૂબ જ જરૂરી છે. તમે બધા સૌથી વધારે કોને પ્રેમ કરો છો? સૌથી વધારે મને કયો, કોને પ્રેમ કરો છો તમારા ઘરમાં? સૌથી વધારે કોને પ્રેમ કરો છો? જે લોકો ખાસ તો માતા પિતા બની ગયા છે, કોને પ્રેમ કરતા હોય? બાળકોને, છોકરાઓ, બાળકોને સૌથી વધારે આપણે કોને પ્રેમ કરીએ છીએ? બાળકને. બરાબર. તમે વિચાર કરો કે આ જન્મમાં એ બાળકના પ્લાનિંગ માટે તમે શું શું કર્યું છે? બધું કર્યું છે ને? એના માટે ઘરનું મકાન તમે લઈ લીધું છે. મારું બાળક મોટું થાય તો એને મહેનત ના પડે મકાન બનાવવાની. મોંઘવારી વધતી જાય છે તો એક મકાન, એક જ જગ્યાએ જમીન લઈને રાખવું, થોડું બેંક બેલેન્સ એના માટે રાખવું. દીકરી હોય તો દીકરીના લગ્નની વ્યવસ્થા આપણે જનતા વેત તરત ચાલુ કરી દઈએ છીએ. એના એજ્યુકેશનની વ્યવસ્થા કરીએ. બધું કરીએ છીએ ને? તમે કરતા હોય, હું પણ કરું છું. પણ તમે ક્યારે વિચાર્યું કે આ બાળક છે શાશ્વત નથી? શાશ્વત છે તમારું મારું બાળક?
શાશ્વત છે, એનો કોઈ દી દેહ નહીં છૂટે એવું બનશે? છૂટશે ને? આપણે ગયા પછી એનો પણ દેહ છૂટશે. તો તમે એ વિચાર્યું કે એનો દેહ છૂટશે પછી એની આગળની ગતિ થશે, ત્યારે શું થશે એની સાથે? ક્યારે વિચાર્યું છે કે આગળના જન્મોમાં આ વખતે જે બાળક માટે તમે પોતે ભીનામાં સૂઈ ગયા હતા એને કોરામાં સુવડાવ્યું છે, તમે પોતે ફાટેલા વસ્ત્ર પહેરાવી અને એને સારા વસ્ત્ર પહેરાવ્યા છે, તમે મોંઘી વસ્તુનો ત્યાગ કર્યો છે કારણ કે બાળકને મોબાઈલ જોઈએ છે અથવા બાળકની એજ્યુકેશન ફી વધારે છે, તમે તમારું જીવન કરકસર ભર્યું જીવ્યા, બાળકને ફેસિલિટી આપી. તમને ખબર છે બાળકનું આગળ જતા તો મૃત્યુ થશે, કન્ફર્મ છે, કડવું સત્ય છે પણ સ્વીકારવું રહ્યું કે બાળકનું શરીર છૂટશે તો આગળ એને યોની પ્રાપ્ત થશે. એ કૂતરાની, કાગડાની યોની પ્રાપ્ત થશે, શેરીમાં કૂતરો બનીને ફરતું હશે અને કોઈની કાર નીચે, ટ્રકને નીચે આવી જશે ને, બરાબર, મૃત્યુ પામશે ને, એની સંસ્કાર, અગ્નિ સંસ્કાર વિધિ માટે કોઈ તસ્દી નહીં લે. એ ત્યાં જ એની ડેડ બોડી છે એ ડામરના રોડ ઉપર લેપાઈ જશે, બરાબર, લીપણ થઈ જશે, કોઈ ઉપાડીને સાઈડમાં. તો તમે શું માનો છો? બરાબર, તમે ખાલી એનો આ જન્મનો વિચારો તો હું એમ કહું તમે સૌથી મોટા સ્વાર્થી માતા પિતા છો. તમે તમારે એના નેક્સ્ટ બર્થનું વિચારવું પડે કે શું થશે એની સાથે આગળ. આ જન્મમાં હું એને એવું આપું ને મારા બાળકને કે નેક્સ્ટ બર્થની અંદર સીધા આપણા પરમ પિતા સાથે જતો રહે, બરાબર, અને એને કોઈની આગળ જતા કોઈની સામે હાથ ના ફેલાવો પડે. આને કહેવાય સાચા માતા પિતા. પ્રભુપાદ પોતે કહે છે કે જો તમે માતા પિતા બન્યા અને તમારે ત્યાં સંતાન આવ્યું તો તમારો સંતાન પ્રાપ્ત કરવાનો અધિકાર ત્યારે જ છે કે જો તમે કૃષ્ણ ભક્તિ આપી શકો, બાકી તમને અધિકાર છે જ નહીં સંતાન પ્રાપ્તિનો. કારણ કે તમે બાળક સંતાન પ્રાપ્તિ કરીને તમે એને ભોગવવામાં લગાડી દો છો, મતલબ તમે શું કરી રહ્યા છો ખબર છે? એના માટે તમે આના માટે બહુ પૈસા આપો છો, સારી કોલેજમાં ભણાવો, બહુ મોટો માણસ બનાવી દો. મોટો માણસ બનીને ખૂબ પૈસા આવીને શું કરશે? એ વ્યક્તિ શું કરશે? દારૂ પીશે, વ્યસન કરશે, જુગાર રમશે, વ્યભિચાર કરશે. તો શું થશે? આગલી યોની એની નરક યોની છે જે તમે નિર્માણ કર્યું. એના માટે કઈ રીતના તમે તમારી જાતના માતા પિતા કહી શકો છો? એટલા માટે આ ભગવદ ગીતાનું જ્ઞાન બહુ જરૂરી છે. ખાલી આપણા માટે નહીં, આવનારી પેઢીને આપણે ધામમાં લઈ જઈ શકીએ છીએ. નર્કની યોનિઓ પછી ગમે એટલા પિતૃ તર્પણ તમે કરી લો, બરાબર, કઈ ફરક નથી પડતો. અમુક એવી યોનિમાં ગયા પછી અહીંયા કદાચ ગયામાં જઈને પિતૃ તર્પણ કરશો ને તો એનો ઉદ્ધાર નથી. ભાગવતમ વાંચી લેજો તમે. ધુંધકારી છે, ધુંધકારીનો ઉદ્ધાર નથી થતો. સ્વયં પોતાનો ભાઈ ગોકર્ણ મહારાજ છે, ગોકર્ણ મહારાજ ગયામાં જઈને તર્પણ કરે, ધુંધકારી સ્વપ્નમાં કે છે ભાઈ તમે તર્પણ તો કર્યું પણ મારી મુક્તિ નથી, હું બહુ દુઃખી છું પિતૃલોકની અંદર, ભાઈ મારો ઉદ્ધાર થાય એવું કંઈક કરો, બરાબર. ત્યારે ગોકર્ણ મહારાજ એના માટે ભાગવત કથા બેસાડે છે. ભાગવત કથાના અંતે ભગવાન ધામમાં લઈ જાય છે, બરાબર. તો આ મહત્વનું છે. તમે પાછળ ગમે એટલા પિતૃ કરે કરી નાખો, શક્ય જ નથી એને આગળની કોઈ ગતિ થવી, બરાબર. પછી આપણે એમ કઈક મને આ નડે તે નડે છે, બરાબર. જ્યારે મનુષ્ય સત્વગુણમાં મૃત્યુ પામે, સાંભળી લેજો, સત્વગુણમાં મનુષ્ય કોઈ મૃત્યુ પામે છે આખી જિંદગી, તો ક્યાં જાય? ઉચ્ચતર લોકમાં જાય. જો અહીંયા ધામ નથી લખેલું, સાંભળી લેજો. કોઈ વ્યક્તિ સત્વગુણમાં હોય, આખી જિંદગી સત્વગુણમાં રહ્યો, પાપ કર્મ ના કર્યા, દાન કર્યું, પુણ્ય કર્યું, બધું કર્યું, ધામ નથી મળતું. શું મળે છે? ઉચ્ચ લોક મળશે, ઉપરના લોક મળશે, સ્વર્ગ લોક મળે, જનલોક, ઉપરના મહર્ષિ લોક મળે. કોઈ વ્યક્તિ રજોગુણમાં મૃત્યુ પામ્યું, આખી જિંદગી પૈસા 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 કર્યું, રજોગુણમાં મૃત્યુ પામ્યું, તો ક્યાં જન્મ થાય? સકામ કર્મ કરનારામાં જન્મ લે, પાછો આઈને અહીંયા. સકામ કર્મ કરનારા લોકો ક્યાં વસે છે? પૃથ્વી ઉપર. પાછો આઈને હેરાન થવા માટે. અને કોઈ વ્યક્તિ તમો ગુણમાં, ઘણા બધા એમ કે મનુષ્યને હંમેશા મનુષ્યોને પ્રાપ્ત થાય. એને આ શ્લોક વાંચી લેવો જોઈએ કે તથા પ્રલિનસ્તમસી મૂઢ યોની શું જાય. કેવી યોની મળે છે? મૂઢ યોની. મૂઢ યોની, મૂઢ યોની એટલે જેને બુદ્ધિ તત્વ આપેલું નથી, બરાબર, નીચલી યોની. એને ખબર નથી કે આ જીવનનો ઉદ્દેશ્ય શું છે, એ ખાલી ભોગ યોની છે. કાગડા કૂતરાને ખબર નથી, બરાબર, કે ભગવાનની ભક્તિ કેમ થાય, એટલે એને મૂઢ યોની શું જાય તે કીધું છે. મનુષ્ય જન્મને મૂઢ યોની શું નથી કીધું. મૂઢ યોની શું? નીચલા પશુ યોનીમાં જન્મ ગ્રહણ થશે, બરાબર. યાદ રાખજો આપણું બાળક કઈ દિશામાં જઈ રહ્યું છે. આજકાલ તો મોટા સિટીમાં ટ્રેન્ડ થઈ ગયો છે, જેમ વધારે ભણો, જેમ મોંઘી કોલેજમાં તમે ભણો, એટલે જગ્યા એવું છે કે આલ્કોહોલ લેવું, પબમાં જવું, બારમાં જવું અને વ્યભિચાર કરવો. ધીસ ઇઝ ધ પાર્ટ ઓફ લાઈફસ્ટાઈલ. અને લાઈફસ્ટાઈલનો એક ભાગ કીધો છે. આ ના હોય તો એ લોકો આપણને ગામડા વાળા સમજે, આ તો ગામડા વાળા, આ તો રૂઢિચુસ્ત છે, દારૂ નથી પીતો તું, આલ્કોહોલ નહીં. અરે લેવું જોઈએ ભાઈ, હૃદય માટે બહુ સારું છે. આપણે એવી સલાહ આપે, થોડું થોડું રોજ લેવું જોઈએ, હૃદય માટે બહુ સારું છે. અમને ખબર છે, શાસ્ત્રમાં આયુર્વેદમાં વર્ણન છે, બરાબર, પણ કોના માટે વર્ણન છે એ તો વાંચો.
બધા માટે સારું છે. બરાબર, એઝ એ મેડિસિનલ પર્પઝ આખી વસ્તુ જુદી છે. બરાબર, આવી સલાહ આપે. વ્યભિચાર કરવો, અરે ભાઈ પાપ ને પુણ્ય કાંઈ ન હોય. આ ઉંમરમાં મજા નહીં કરી તો ક્યારે મજા કરીશ? ચાલ બેંકોક જઈએ, થાઈલેન્ડ જાય છે ને, માણસો પાસે રૂપિયા થઈ જાય. સૌથી વધારે ગુજરાતીઓ બેંકોક થાઈલેન્ડમાં જાય છે. તમે બધા બહુ બુદ્ધિશાળી છો, શું કામ જાય છે ત્યાં? બધા શું કરવા જાય છે? ફરવાના સ્થળ કેટલા બધા છે વિશ્વમાં, શું કામ બેંકોક, થાઈલેન્ડ, પટાયા? વાય? બરાબર, એક જ કારણ છે, વ્યભિચાર અને લાઈફસ્ટાઈલ સિમ્બોલ માને છે. એ તો ઠીક છે, ચાલે ચાલે, બરાબર, એ તો હોવું જોઈએ હો ભાઈ. બરાબર, એટલે માણસોને એ પણ ખબર નથી કે આ પાપ છે. મૂઢ યોની શું જાય તે, આગળની ગતિ મૂઢ યોની શું જાય તે. પુણ્ય કર્મનું ફળ છે સત્વ ગુણમાંથી ઉત્પન્ન થાય તો પુણ્ય એ શુદ્ધ હોય. રજોગુણનું દુઃખમાં પરિણામે, તમો ગુણ મૂર્ખામીમાં. પાછું ભગવાને રિઝલ્ટ આપ્યું અહીં કે તમે કેમાં કર્મ કરશો ને કેવું રિઝલ્ટ. હવે જો સત્વગુણ થી ભગવાન કે છે વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય, આપણે આગળ જોયું. રજોગુણ થી લોભ ઉત્પન્ન થાય, તૃષ્ણા, અને તમોગુણમાં પ્રમાદ, મોહ અને અજ્ઞાન. રિવિઝન જેવું લાગે ને, રિપીટ લાગે ને કે આગળ તો આવ્યું, પાછું પણ અહીંયા આપે છે. કારણ કે વેરી ઇમ્પોર્ટન્ટ છે આ ચેપ્ટર, વેરી ઇમ્પોર્ટન્ટ. પ્રભુપાદના ઘણા બધા લેક્ચર છે આ ચેપ્ટર ઉપર છે. કારણ કે આ ચેપ્ટર એક તો બહુ સરળ છે, અને બીજું સમજાઈ જાય ને એટલે લાઈફ ચેન્જ થઈ જાય. ટોટલ ચેન્જ થઈ જાય. સરળ છે અને જીવનમાં એપ્લાય કરવું પણ ઈઝી છે. બરાબર, આ ગયા કાલ જેવું છે 13મા અધ્યાય જેવું ચેપ્ટર નથી કે જે બધું ઉપર થઈ જાય, આત્મા ને પરમાત્મા ને. આ થોડું સરળ છે સમજવું. સત્વગુણી મનુષ્ય ક્રમશઃ, જો ભગવાન ફરીથી રિઝલ્ટ પણ આપ્યું કે જો તમે આખી જિંદગી સત્વગુણની પ્રેક્ટિસ કરશો, ઉચ્ચતર લોકમાં જશો. રજોગુણની પ્રેક્ટિસ કરશો, પૃથ્વી લોકમાં રહેશો. અને ઘૃણાજનક તમોગુણને જઘન્ય ગુણ વૃત્તિસ્થા કીધું છે. તમોગુણને પ્રેક્ટિસ કરશો તો ગચ્છન્તિ તામસા, નીચે જઈશું ભાઈ. હવે આ નીચે ઉપર જયારે વાત આવે ને ત્યારે તમને મનમાં ગોલોક ચાર્ટ છે ને એ ફરવા માંડવો જોઈએ. કારણ કે આપણે 5મા અધ્યાયમાં શું કામ ગોલોક ચાર્ટ ભણાવી દીધું? એટલા માટે છે. ઉપર જવું, નીચે જવું. ઘણા બધા એમ થાય કે ઉપર જવું એટલે બધાને એમ જ ધામમાં ગયા. બરાબર, આપણે બધાને એવું જ હતું આજ સુધી કે આપણે વડવાઓ, આપણા બાપ દાદા મૃત્યુ પામ્યા, નામની આગળ આપણે શું લગાડ્યું? સ્વ લગાડ્યું ને. સ્વ ફલાણા ઢીકણા સ્વર્ગમાં ગયા, અમારા દાદા સ્વર્ગમાં ગયા. એ ખબર નથી કે દાદા સ્વર્ગમાં કદાચ જો ગયા હોય તો દાદાનું પરમેનન્ટ એડ્રેસ નથી સ્વર્ગ. દાદા અહીંથી જેટલું પુણ્યનું પાથું બાંધીને ગયા હશે ને એટલી વાર ત્યાં ભોગવીને દાદાને ત્યાં કહેશે કે જાઓ, પાછા દાદા હતા ન્યા આપણી વચ્ચે. ફાયદો શું થયો? દાદાના દાન, કર્મ, પુણ્ય, યજ્ઞ, વોટ માનવ સેવા, ફાયદો શું છે? આપણને ખબર જ નથી કે સ્વર્ગ છે પરમેનન્ટ એડ્રેસ નથી. આપણને એવું છે કે સ્વર્ગ અને ધામ બે એક છે. ત્યારે ભગવાન ભગવદ ગીતામાં બહુ ક્લિયરલી કરે છે, યાંતિ દેવવ્રતા દેવાન, પિતૃ યાંતિ પિતૃવ્રતા, ભૂતાન યાંતિ ભૂતેજ્યા, મધ્યાજીનો અપી મામ. દેવતાઓની ભક્તિ કરશો તો સ્વર્ગલોકમાં, પિતૃઓની ભક્તિ કરશો પિતૃલોકમાં, ભૂતોની ભક્તિ કરશો ભૂતોના લોકમાં. મધ્યાજીનો અપી મામ, મારી પાસે આવું છે તો એ મારું ધામ અક્ષરધામ છે. અને ત્યાં ગયા પછી પાછું આવું નથી પડતું. યમ પ્રાપ્ય ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ. મારું ધામ એવું છે જે એકવાર કોઈ ગયા રિટર્ન ટિકિટ નથી. તો ભગવાન બીજા બધા લોકમાં રિટર્ન ટિકિટ કન્ફર્મ. આ બ્રહ્મ ભુવાન લોકાન પુનરાવર્તી નો અર્જુન 8મા અધ્યાયમાં કહી દીધું, રિટર્ન ટિકિટ કન્ફર્મ. તમે કદાચ છે બહુ સારા કર્મ કરીને બ્રહ્માજી પણ બની જાવ, સત્યલોકમાં તમે બેસી જાવ કમળના આસન ઉપર, તો પણ રિટર્ન ટિકિટ કન્ફર્મ છે. ભગવાન સમજાવી રહ્યા છે 8મા અધ્યાય. એટલે આપણે આ ગોળો રહ્યો ને, આ ગોળો છોડીને જ જતું રહેવું છે. ઓરિજિનલ એડ્રેસ ઉપર, કમળ ઉપર જતું રહેવું છે. ભગવાનનું જે છે ને સહસ્ત્રદળ, ત્યાં જતું રહેવું છે. બરાબર, તો એમ થાય કે જાવું કેમ, કઈ રીતના આ સ્થિતિને પાર કઈ રીતના કરવાની? ત્યારે ભગવાન કહે છે કે જ્યારે કોઈ સારી રીતના જાણી લે ને કે સર્વ કાર્યોમાં પ્રકૃતિના 3 ગુણો સિવાય બીજો કોઈ કરતા નથી. પરમેશ્વરને જાણી લે, ભગવાનને જાણી લે, અને આ કરતા માયાદેવીને જાણી લે, તો એ વ્યક્તિ 3 ગુણોથી પરે થઈ જાય. આજકાલ તો આપણે ભગવાનને જાણતા નથી, માયાદેવીને આપણે ઓળખતા નથી, અને આપણને એવું છે કે જે કઈ કરું છે હું કરું છું. બરાબર ને? હું આપણે મિથ્યા અહંકાર ને સાચો અહંકાર, એની વ્યાખ્યા ગઈકાલે જોઈ. એ હું કરીએ છીએ એટલે ફસાયેલા છીએ આપણે. બરાબર, એટલે ભગવાન કહે છે જાણી લો એક વખત. તમે આ જે પ્રકૃતિના 3 ગુણો રહ્યા ને માયાદેવી, એક વખત એને ઓળખી લો અને એનો અધિષ્ઠાતા તરીકે મને જાણી લો, તો તમને ખબર પડી જશે કે અહીંયા નથી જવું, આપણે અહીંથી અહીંયા ઉપર જવું છે. આપણે માયાદેવીને બાયપાસ કરીને ધામમાં જવું છે.
બરાબર. જયારે દેહધારી જીવ શરીર સાથે સંકળાયેલા ત્રણેય ગુણોને ઓળંગી જવા સમર્થ થઈ જાય ત્યારે જન્મ મૃત્યુ ગડપણ અને કષ્ટોમાંથી મુક્ત થઈ જાય છે અને આ જીવનમાં અમૃત ભોગવે. ભગવાન અહીં કહે છે. ઘણા બધા એમ કે પ્રભુજી તમે વાત કરી છે ને, બરાબર, ઉપરનો લોક પ્રાપ્ત થાય ને ગોલોક ધામ પ્રાપ્ત થાય ને, બધી વાત સાચી, પણ એ બધી વાત છે ને પ્રભુજી મૃત્યુ પછીની. જીવતા જીવ કઈક મળે એવું કઈ છે આ ભગવદ ગીતા વાંચીને? તો ભગવદ ગીતાનો 14મો અધ્યાય જેને સમજાય તો ભગવાન એમ કે છે કે આ જ જીવનમાં અમૃત ભોગવી શકાય. કઈ રીતના આ જીવનમાં અમૃત ભોગવી શકાય? 17મા અધ્યાયની અંદર આપણી લાઈફસ્ટાઈલ વિશે આવવાનું છે બધું. દાન વિશે પણ આવશે, આપણું ફૂડ વિશે પણ આવશે. તો જે લોકોને ખબર પડે કે આ ફૂડ છે તમો ગુણી છે, આ ફૂડ રજોગુણી છે, આ ફૂડ છે સત્વગુણી છે, આ ફૂડ છે વિશુદ્ધ સત્વમાં છે, બરાબર, આટલા વાગે ઉઠવું તમો ગુણી, આટલા વાગે ઉઠવું રજોગુણી છે, બરાબર, આટલા વાગે ઉઠવું સત્વગુણી, આ વસ્તુ જોવી રજોગુણમાં છે, આ વસ્તુ સાંભળવી તમો ગુણમાં છે. જયારે આ બધી વસ્તુનો ખ્યાલ આવી જાય ને તો આ જગતમાં જ તમે કેટલી બધી બીમારીઓમાંથી મુક્ત થઈ જશો. પહેલા તમે બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠતા થઈ જશો સવારે 4 વાગ્યામાં, અને કોઈ પણ ડોક્ટરને મળી લો, વહેલું ઉઠવાનું મહત્વ શું છે. કોઈ પણ ડોક્ટરને પૂછો કે રાતનું ડિનર કેટલા વાગે લેવું જોઈએ. તમે આયુર્વેદાચાર્ય હોય ખાસ તો આયુર્વેદના ડોક્ટરો, એને પૂછો, બરાબર. એક સંપ્રદાય છે જૈન સંપ્રદાય. જૈનમાં એ લોકો કેટલા વાગે જમે છે? ડિનર કેટલા વાગે હોય તમને ખ્યાલ છે? બિફોર સનસેટ. બિફોર સનસેટ, બરાબર, સૂર્યાસ્ત પહેલા. એને ખબર હતી. અને એવું નથી કે જૈનિઝમ એટલે કે જુદું નથી. ચોવિયાર ચાલતું હોય તો ચોવિયારમાં તો એ લોકો ખાઈ જ લેતા હોય છે. હા, બરાબર. અને એવું નથી કે આ જૈનિઝમ જુદું નથી. તમને ખબર છે કે વૈદિક સંપ્રદાયમાંથી, વૈદિક સનાતન ધર્મમાંથી જુદો પડેલું જૈનિઝમ છે. તો સેમ નિયમો વેદોમાં આપેલા છે આપણને. ભગવાને સેમ 6ઠા અધ્યાયમાં આપણે સમજાવ્યું છે આહાર વિહારમાં શું ધ્યાન રાખવું. તો આ જીવનમાં તમે અમૃત ભોગવી શકશો. જન્મ એની પીડાઓમાંથી મુક્ત થઈ જાય, બીજો જન્મ નહીં થાય. મૃત્યુ એના કષ્ટમાંથી તમે મુક્ત થઈ જશો. તમને ખબર પડી જશે હું શરીર નથી, હું તો આત્મા છું. અને બીજું, આપણે જયારે કૃષ્ણ ભક્તિ કરતા હોય, ગળામાં કંઠી કપાળ ઉપર જયારે તિલક હોય, મસ્તક ઉપર તિલક હોય, ત્યારે આપને ખબર છે શ્રીમદ ભાગવતમની અંદર વેદવ્યાસજી શું લખે છે, બરાબર, રૂપ ગોસ્વામીજી શું લખે છે. કોઈ જો કૃષ્ણ ભક્ત બની ગયો તો પૂરું થઈ ગયું, કે યમદૂતો એની સામે ત્રાસી નજરે પણ જોતા નથી. તો મૃત્યુનો ભય પણ ગયો. યમદૂતોના દર્શન નહીં થાય, વિષ્ણુ દૂતોના દર્શન થશે કૃષ્ણ ભક્તોને. મૃત્યુનો ભય ગયો, જન્મની પીડા ગઈ. ગઢપણમાં સૌથી મોટી પીડા છે એકાંકી પડવું, બરાબર. કારણ કે આપણી ઉંમરના કોઈ નથી, માતા પિતા નથી, ફઈ ફુવા નથી, મામા માસી નથી, વડીલો સલાહ દેવા વાળા નથી. ઘણી વખત તો પ્રિય પાત્ર પતિ અને પત્ની પણ આપણને એક સમય છોડીને જતા રહે, આપણે એકલા હોય. આપણે એવી જનરેશન સાથે રહેવાનું થતું હોય છે કે જેની આપણી વચ્ચે 30 વર્ષ, 40 વર્ષ, 50 વર્ષનો ગેપ છે. એ જનરેશન આપણને સમજી નથી શકતી. આપણા વિચારો એના વિચારો મેચ નથી થતા. એ જનરેશન આપણને એવું સમજે છે કે આપણામાં કોઈ બુદ્ધિ નથી. ગડપણમાં અનુભવ થાય. નાના બાળકો એવું માની લે કે દાદાને કઈ ખબર નથી પડતી, દાદીમાને ખબર નથી પડતી. તમને ના ખબર પડે, તમે બેસો શાંતિ, તમે ખાઈ પીને આનંદ કરો, તમને ના ખબર પડે. હવે 60 વર્ષનો 70 વર્ષનો અનુભવ લઈને બા દાદા બેઠા છે, તમને કઈ ખબર ના પડે. આવી જનરેશન સાથે જીવવાનું થાય છે ત્યારે સૌથી મોટું ટેન્શન છે એકાકીપણું. અને કોઈ કૃષ્ણ ભક્તિમાં આવી ગયો ને, એને એકાકીપણું ચાલતું નથી. કારણ કે એની સાથે કૃષ્ણ છે, એની પાસે સમય જ નથી. એની પાસે દીકરા મોટા કરવાનો સમય જ નથી, બરાબર. કરે છે, ઠીક છે, ફરજો નિભાવે છે, પણ અલ્ટિમેટ ગોલ એ નથી. આમાં તો થાય એવું, પોતાના દીકરા મોટા કરીને દીકરા આવે ને, એમાં આસક્તિથી બંધાઈ જાય. મારા દીકરા મારે મોટો કરવો પડે, છેલ્લે એ દીકરામાં શ્વાસ છૂટી જાય, બરાબર. યાદ કરતા કરતા ગઈ ભેંસ પાણીને. આવડો મોટો મનુષ્ય જન્મ મળ્યો તો કાંઈ ના કરીને બેઠા તમે, બરાબર. ભગવદ ગીતાનું બહુ મહત્વ છે. આ જન્મની અંદર તમે આ બધા કષ્ટોમાંથી બહાર નીકળી શકો છો. હવે કોણ વ્યક્તિ આને પાર થઈ ગયું છે, લક્ષણો કેવા છે? અર્જુને પૂછ્યું, પ્રભુ 3 ગુણોથી કોઈ પાર થઈ ગયેલું હોય, લક્ષણો કેવા, આચરણ કેવું, અને કેવી રીતના ઓળખ? કઈક ટ્રીક આપો ને ભગવાન, કઈક ટ્રીક તો આપો. તમે કીધું ને પ્રકૃતિના 3 ગુણોથી પાર થવું, કઈક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન તો આપો કે કેવા એ લોકો દેખાતા હોય. ત્યારે ભગવાન કે છે, આ પાંડુપુત્ર, જે મનુષ્ય પ્રકાશ, આસક્તિ, મોહ ઉપસ્થિત થાય, ઠીક છે, ઘૃણાય ના કરે, આકાંક્ષાય નથી, હોય તો ઠીક છે, ના હોય તો કોઈ આકાંક્ષા નથી. ભૌતિક ગુણોની સર્વ પ્રક્રિયાઓ પ્રત્યે નિશ્ચલ. શું કામ? એને ખબર છે કે આ બધી જે પિક્ચર ચાલે છે ને, સિરિયલ જે ચાલે છે ને, હું એનો પ્રોડ્યુસર નથી, મારું એમાં ઇન્વેસ્ટમેન્ટ નથી. એના દુઃખમાં હું દુઃખી નથી, એના સુખમાં હું સુખી નથી.
આપણે ગઈકાલે સિરિયલ ની વાત કરી હતી ને, બરાબર, અહીં એ જ વસ્તુ કે છે, બરાબર. ક્રિયાશીલ નથી, જાણીને તટસ્થ, ગુણાતીત રહે છે, પોતાની અંદર સ્થિત છે, સુખ અને દુઃખ ને સમાન, અને માટીનું ઢેફું, પથ્થર, સોનાની લગડીને સમાન, બધું કૃષ્ણનું, બધી કૃષ્ણની સેવામાં, અનુકૂળ પ્રતિકૂળ પ્રતિ સમાન, ધીર છે, પ્રશંસાને બદનામીમાં, માન અપમાનમાં સમાન. એને કોઈ માન અપમાનની પડી જ નથી, ખબર છે હું શરીર નથી, હું આત્મા છું. શરીરમાં જયારે દેહાત્મ ભાવમાં હોય ને ત્યારે માન અપમાન બધું લાગે. તમે મોટા મોટા વૈષ્ણવને જોયા હશે, જે લોકો 84 કોષની પરિક્રમા કરી હોય, તમે એક વખત ખાલી જાઓ, તમને ખબર પડશે કે ખુલ્લા ખેતરમાં નીચે ધૂળની અંદર વ્હાઈટ કલરનો ધોતી જબ્બો પહેરી આપણી બાજુમાં પતરાળામાં જમવા બેઠા હોય છે. મેં અનુભવ કર્યો છે. ખુલ્લામાં ધૂળની ડમરી ઉઠતી હોય, ખુલ્લામાં. ક્યારેક 3 વાગે જમવાનું મળે, 4 વાગે ભોજન પ્રસાદ મળે, તમારી બાજુમાં બેઠા હોય તો ક્યારેક તમે પૂછો ત્યારે ખબર પડે કે અમેરિકાથી ભાઈ આવે છે અને આ તો બિલિયોનર છે ના મિલિયોનર છે. આની પાસે અઢળક સંપત્તિના માલિક છે, તમારી બાજુમાં ચપ્પલ પહેર્યા વગર નીચે ધૂળમાં બેઠા બેઠા પ્રસાદ આરોગી રહ્યા છે. માનની કોઈ કામના નથી. અને આપણે અહીંયા ભાઈ થોડાક રૂપિયા થઈ જાય ને તો રોડ ઉપરથી 1 ફૂટ ઊંચું હાલવા માંડે, કોઈ જવાબ ના આપે. પણ 84 કોષની પરિક્રમા જઈ અને તમે જો કેવા કેવા માણસો ત્યાં અમેરિકા, લંડન, યુકે થી આવે છે, બરાબર. ધીર છે, પ્રશંસા, બદનામી, માન અપમાન સમાન, શત્રુ મિત્ર પ્રતિ સમાન. આપણે અમરીશ મહારાજની કથા જોઈ, દુનિયાવી કાર્યનો પરિત્યાગ. આવા માણસોને પ્રકૃતિના ગુણોથી પરે માનવું. જે મનુષ્ય સર્વ સંજોગોમાં ચૂક્યા વગર મારી કેવી ભક્તિ કરવાની છે, અવ્યભિચારેણ. અવ્યભિચારણ, વ્યભિચાર એટલે શું? કોઈ સ્ત્રી અથવા કોઈ પુરુષ લગ્ન થઈ ગયા, એની જે સ્ત્રી છે એના સિવાયનું બીજે બધે પછી સંબંધો હોય એને શું કહેવાય? વ્યભિચારી પુરુષ કહેવાય. અથવા સ્ત્રીને એવા સંબંધો હોય તો કેવા કહેવાય? વ્યભિચારી સ્ત્રી કહેવાય. સેમ આપણા સ્વામી કોણ છે? કૃષ્ણ. આપણા પિતા કોણ છે? કૃષ્ણ. આપણે આપણા સ્વામીને સ્વામી કહીને પછી બીજા બહારના 2-4 જણાને સ્વામી કહેવા માંડીએ તો આપણા પતિને પતિ કહીને બાજુવાળા 2-4 ને પતિ ના કહેવા જવાય, બરાબર ને? આ તો બહુ સ્વાભાવિક વસ્તુ છે. અને જો કહીએ તો વ્યભિચારી કહેવાય. એટલે ભગવાન આ ભક્તિ માંગે છે તમારી મારી પાસે, કેવી? અવ્યભિચારીની ભક્તિ જોઈએ, બરાબર. આપણે બાકી બધા દેવી દેવતાઓ ખૂબ માન આપીએ, દંડવત પ્રણામ કરીએ, સેવા પણ કરીએ, પણ કઈ રીતના? કોઈ સ્ત્રી છે લગ્ન કરીને આવી સાસરે, બરાબર, તો એ નણંદની પણ સેવા કરે છે, જેઠની પણ સેવા કરે, દેરની પણ સેવા કરે, એના માટે રસોઈ બનાવે, બરાબર, બધું કરે છે ને, કચરા પોતા. પણ કોને આધીન છે? અલ્ટિમેટલી કોના કારણે કરી રહી છે? પતિના કારણે, બરાબર ને? પતિના કારણે કરે છે. સેમ કૃષ્ણ સાથે જોડાયેલા છે દેવી દેવતાઓ, બધા સેવા કરીએ, દંડવત પ્રણામ કરીએ, પણ પતિ તો મારા પતિ છે, એમાં ફેરફાર ના થાય. મારા ઈષ્ટ તો કૃષ્ણ છે. આને કહેવાય અવ્યભિચારીની ભક્તિ. અને હવે આ છેલ્લા શ્લોકની અંદર જે નિરાકાર વાળા છે, બરાબર, જે લોકો બ્રહ્મની ઉપાસના કરે છે, જ્યોતિની ઉપાસના કરે છે, ભગવાન એના ગાલ ઉપર એક તમાચો મારતા ભગવાન કહે છે કે તમે જે નિર્વિશેષ બ્રહ્મને અલ્ટિમેટ માનો છો, એ નિર્વિશેષ બ્રહ્મ મારા આશ્રય છે. બ્રહ્મ એટલે બીજું કઈ નથી, મારા શરીરમાંથી નીકળતું તેજ છે, અમર્ત્ય, અવિનાશી, સનાતન, અંતિમ સુખ અનુભૂતિ છે. ભગવાન બહુ ક્લિયરલી કહે છે, બરાબર. બ્રહ્મ ઘણા બધા કરતા હોય છે, બરાબર. લેવલ 2 માં આવશો ત્યારે જે ડિટેલમાં આપણે જાણવાની કોશિશ કરશું, બરાબર. તો એવી રીતના આ અધ્યાય છે ખૂબ જ મહત્વનો છે, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે. આની સાથે બીજા 2 ચેપ્ટર જોડાયેલા છે 14મા અધ્યાય સાથે. અને ઇવન હું એમ કહું કે ભક્તિ ના કરવી હોય તો પણ 14મો અધ્યાય, 17મો અધ્યાય, 18મો અધ્યાય સમજી લેવો જોઈએ. તમે એકદમ હેલ્ધી રહેશો એના કારણે. તમારા સંબંધો સરસ રહેશે. તમને ખબર પડી જશે મારું વર્તન સતોગુણમાં, રજોગુણમાં કે તમોગુણમાં. મારી પત્ની સાથેના સંબંધ સતોગુણ, રજોગુણ કે તમોગુણ, તરત ખબર પડી જશે. તમને ગતિની ખબર પડી જશે, બરાબર, કે આગળની યોની મને કઈ મળશે. તરત તમે એલર્ટ થઈ જશો, બરાબર. ખૂબ જરૂરી છે. થેન્ક યુ. તમે બધા ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યું. તમારો બધાનો આભારી છું. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આજે મળીને એક માળા કરીશું આપણે બધા. હરે કૃષ્ણ. થોડો તમારો સમય વધારે લીધો છે, પણ આજે તો રવિવાર છે, સન્ડે છે, આનાથી વધારે બીજો ક્યાં આપણે સમય સારી રીતના વ્યતીત કરી શકતા હતા સવારે સવારે, બરાબર ને? સન્ડે નો મોર્નિંગ નો ટાઈમ આનાથી વધારે ક્યાં આપણે ઇન્વેસ્ટ કરી શકીએ. શરૂઆત કરીએ 7 મિનિટની એક માળા. તમારા બધાના જે કઈ પ્રશ્ન હશે બધા પ્રશ્નોનો જવાબ આપણે લઈશું. તો આવી જાઓ માળા માટે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે, હરે રામ રામ રામ.